લાઈવ યુટ્યુબ ને કરેલો છે. દીપ્તિ માતાજી, આપણે શરૂ કરશું પ્રાર્થના સાથે. जी प्रभुजी. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो वासुदेवाय. मंगलाचरण. वंदेहम श्री गुरु श्रीपदकमलम् श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथं तं सजीवम् साद्वैतं सावधूतं हरिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्ण सहगण ललिता श्रीराकान्विता च विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिन् इति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी देशतारिणी. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरभक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण दीप्ति माताजी. धन्यवाद दीप्ति माताजी. कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपीश गोपिका कांता राधा कांता नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને ઇસ્કોન મંગલુર સ્થિત ઇસ્કોન મંદિરના પ્રમુખ શ્રી નમન નિષ્ઠાદાસ પ્રભુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ આપણે આ શ્રીમદ ભગવદ્ ગીતાને સમજવાનો જે ઓનલાઈન એક યજ્ઞ આપણે આરંભેલો છે, એનો આ 35મા બેચના આપ સૌનું સ્વાગત છે. ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપ સૌનું નમન નિષ્ઠાદાસ પ્રભુજીના નિમિત્તે. અને સાથે સાથે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન છે, કારણ કે આપ સૌએ પોતાના જીવનનો બહુ અમૂલ્ય નિર્ણય લીધેલો છે આ ભગવદ્ ગીતાના ઓનલાઈન કોર્સમાં જોડાવાનો. કારણ કે આપણે જેમ જેમ આ યજ્ઞમાં આગળ વધશું તેમ તેમ આપણને સમજાશે કે ભાઈ આપણે કેટલી સરસ રીતે ભગવદ્ ગીતાને સમજી શકીએ છીએ અને કેટલી આપણને જીવનમાં એ મદદરૂપ થઈ શકે છે.
તો આપણે શરૂ કરતા પહેલા આપણે આ કોર્સની થોડી રૂપરેખા સમજી લઈએ કે કેવી રીતે આપણે આ કોર્સમાં આપણે આગળ વધશું. 18 દિવસનો આજે આપણે ભગવદ્ ગીતાનો જે યજ્ઞ આરંભ કરી રહ્યા છે એ રીતે. આઈ હોપ કે મારી સ્ક્રીન અને વિડીયો અને ઓડિયો બધું ક્લિયર હશે આપ સર્વેને. યસ પ્રભુજી. યસ જી પ્રભુજી. ઓકે, ધન્યવાદ મહેશ પ્રભુજી. તો સૌપ્રથમ આપણે અત્યારે સવારે આપણે જોયું કે 6 વાગે નોર્મલ આપણે બેચ શરૂ થાય છે, ક્લાસ શરૂ થાય છે. એની પહેલા આપણે અડધી કલાક પહેલા અથવા તો ક્યારેક અધ્યાય મોટો હોય તો પોણી કલાક પહેલા બી આપણે શરૂ કરીએ છીએ અને ત્યારે આપણે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ લઈએ છીએ. જેમ આજે આપણે દીપ્તિ માતાજીએ શ્લોકા પઠન લીધું અને રાજેન્દ્ર પ્રભુજીએ અનુવાદ લીધો. તો આજે ઘણા બધા પાર્ટિસિપન્ટ છે, સૌને પોતપોતાને મ્યુટ રાખવા વિનંતી છે. ધન્યવાદ. તો આજે આપણે જોયું સવારે દીપ્તિ માતાજી શ્લોકા પઠન લીધું અને રાજેન્દ્ર પ્રભુજીએ આપણે અનુવાદ લીધો. તો આ પ્રમાણે આપણે જે દિવસે જે અધ્યાય લેવાના હશું એ અધ્યાયમાં જેટલા બી શ્લોક છે આપણે એ બધા શ્લોકનો આપણે અડધીથી પોણી કલાક પહેલા શરૂઆત કરશું અને શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ લેશું. તો આજે આપણે ઘણા બધા પાર્ટિસિપન્ટ જે છે આપણે એમાં જોડાયેલા હતા અને જે લોકો અત્યારે ક્લાસના ટાઈમ પ્રમાણે 6 પ્રમાણે જોડાયેલા છે તો એ લોકોને પણ જાણ ખાતર આ કે એ લોકો જોડાઈ શકે છે વહેલા શ્લોકા પઠન માટે. તેજસ પ્રભુજી કરીને જે આપણા ગ્રુપના એડમિન છે, વોટ્સએપ ગ્રુપના, એ રેગ્યુલરલી એમાં મેસેજ નાખે છે અને ઘણા વખતથી લાંબા સમયથી આ સેવા આપે છે. જેમ દીપ્તિ માતાજી અને રાજેન્દ્ર પ્રભુજી આપણને શ્લોકા પઠન અને અનુવાદની સેવા આપે છે એવી રીતે. તો કોઈને કાંઈ પણ ટેકનિકલ પ્રોબ્લેમ હોય, લિંક સંબંધિત હોય, કંઈક ક્વિઝ હોય કે પછી કંઈક પ્રશ્ન હોય એવી રીતે ટેકનિકલ પ્રશ્ન રિલેટેડ તો એમાં તેજસ પ્રભુજીને કોન્ટેક્ટ કરી શકે છે. અને એવી રીતે આપણે પહેલા શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ લેશું. ત્યાર પછી આપણે 6 વાગ્યા પછી આપણે ક્લાસ શરૂ કરશું અને એ ક્લાસમાં આપણે એ દિવસનો પહેલો આજે જેમ કે આપણે પહેલો અધ્યાય કવર કરશું. હવે આપણે કેવી રીતે કવર કરશું એ પણ આપણે સમજી લઈએ. ડેફિનેટલી ભગવદ્ ગીતાની એક વારમાં વાંચવી અને એક વારમાં સમજવી અને એ પણ આપણે આ 1 કલાકમાં એક અધ્યાય પણ આપણે કવર કરીએ એ બહુ ઓછો સમય છે. આપણે સરસ રીતે પૂરેપૂરી રીતે એને સમજી ન શકીએ અને કવર કરવું બી મુશ્કેલ છે. એટલા માટે આપણે જે અગત્યના અથવા મુખ્ય શ્લોકો હશે એ આપણે એ દિવસમાં કવર કરશું, એ પર્ટિક્યુલર ચેપ્ટરના એ 1 કલાકમાં આપણે. અને એના સંબંધિત જે કાંઈ પણ આપણે પ્રશ્ન હશે 1 કલાકનો ક્લાસ પૂરો થયા પછી આપના તરફથી જે કાંઈ પણ પ્રશ્ન આવશે એનો આપણે પૂરેપૂરી કોશિશ કરશું કે સંતોષકારક જવાબ આપને મળી શકે. તો આ આપણે રીતે શોર્ટમાં રૂપરેખા રહેશે અને સાથે સાથે આનો આપણને PDF પણ આપણને મળી જશે ગ્રુપમાં અને આનો આપણે વિડીયો લાઈવ રેકોર્ડિંગ બી થાય છે. તો એ રેકોર્ડિંગ બી આપણે ક્યારેક પાછળથી આપણે એને સમજી શકો છો અથવા જોઈ શકો છો જો કંઈ મિસ આઉટ થયું હોય તો. પણ એવું નહીં કે ભાઈ આપણે ક્લાસ મિસ કરીને આપણે રેકોર્ડિંગ જોઈ લેશું અથવા સાંભળી લેશું તો એ થઈ જશે. એ પર્યાપ્ત આપણને થશે નહીં, કારણ કે લાઈવ ક્લાસ અટેન્ડ કરશો તો આપણને થોડું ઘણું ઇન્ટરેક્શન બી થશે, સાથે સાથે આપણે પ્રશ્નોત્તરી બી સમજી શકશું અને એ ટાઈમમાં આપણે કનેક્ટ બી કરી શકશું. તો ડેફિનેટલી આપણે રેકોર્ડિંગને એઝ અ સબસ્ટિટ્યુટ તરીકે નથી લેવાનું, પણ કંઈક મિસ આઉટ પોર્શન અથવા રિપીટેશન માટે અથવા કંઈક ક્લેરિફિકેશન માટે આપણે એને આગળ વધારવાનું છે. તો આ રીતે સર્વેને વિનંતી કે આપણે 18 દિવસ સુધી આપણે જોડાયેલા રહેશું. અને બીજો એક આપણે ઉદ્દેશ રહેશે આપણે 18 દિવસનો કે આને આપણે આ લેવલ 1 છે કે જેથી કરીને આના લેવલ 2, લેવલ 3, લેવલ 4 અને આગળ ભક્તિ શાસ્ત્રી કોર્સ પણ આ બધા ઇસ્કોન મંગલુરીના નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા બધા આયોજિત ઓલરેડી થાય છે અને ઘણા બધા બેચો એના પર થયેલા છે. તો આપણી એક ઉદ્દેશ એ રહેશે કે બધા આપણી લેવલ 2 જે એડવાન્સ લેવલ આપણે કહી શકીએ એમાં આપણે ડીપ અન્ડરસ્ટેન્ડિંગ અથવા ઊંડી જાણકારી અને જ્ઞાન આપણે મેળવી શકીએ ભગવદ્ ગીતા અને એની સાથે સાથે અન્ય પુસ્તકોનું બી. તો આ રીતે આપણે 2 ઉદ્દેશની સાથે આપણે આગળ રહેશું. પહેલો ઉદ્દેશ આપણો એ રહેશે કે એક અધ્યાયમાં જે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે જે સંવાદ રૂપી એક હતું ભગવદ્ ગીતા, એનું જ્ઞાન મેળવવાની આપણે એની પાછળની જે થીમ છે અથવા જો અમુક મુખ્ય જે શ્લોકા છે આપણે કવર કરશું. અને બીજો ઉદ્દેશ રહેશે કે આપણે આગળના લેવલ માટે આપણે પોતાની જાતને તૈયાર કરી શકીએ અને એમાં આપણે પણ આગળ વધી શકીએ. અને એવું નથી કે આપણે આગળ બીજા કે ત્રીજા લેવલમાં જોડાઈ ગયા હોઈએ તો આપણે લેવલ 1 આપણે ન કરી શકીએ. આજે જેમ કે ઘણા બધા પાર્ટિસિપન્ટ છે અત્યારે એ લોકો ઘણા વખતથી આપણે કન્ટિન્યુઅસલી જોડાયેલા છે અને રિપીટ કરી રાખે છે અને સાથે સાથે આગળના લેવલના પણ ક્લાસીસ ચાલે છે એ લોકોના. જેમ કે આપણે પ્રદીપ પ્રભુજી છે, મહેશ પ્રભુજી છે, રાજેન્દ્ર પ્રભુજી છે, દીપ્તિ પ્રભુજી છે, આ બધા ઓલરેડી ઘણા મહિનાથી આપણે આ ક્લાસીસ રિપીટ કરે છે અને સાથે સાથે પોતાની સેવા બી આપે છે આપણને. તો આ રીતે આપણા 2 ઉદ્દેશની સાથે આપણે આગળ વધશું.
હવે આપણે જોયું કે ભાઈ આ ભગવદ્ ગીતાનો જે કોર્સ છે આપણે અથવા ભગવદ્ ગીતાને સમજવાનો આપણે આ જે યજ્ઞ આરંભ કર્યો છે એ ડેફિનેટલી બહુ આપણે અઘરો તો કહીએ જ છીએ, પણ સાથે સાથે એને સમજવા માટે આપણે ઊંડી આપણે બુદ્ધિ વિકસાવવી પડે છે, થોડુંક આપણે ગંભીર થવું પડે છે, થોડુંક સિરિયસ થવું પડે છે. તો આપ સર્વે તરફથી હું એક આશા રાખું છું કે આપણે એક સંકલ્પ લેશું અત્યારે બધા સૌ મળીને. બધા પોતપોતાને અનમ્યુટ થઈને આ સંકલ્પ લઈ શકો છો અને પોતે બોલી શકો છો. હરે કૃષ્ણ સર્વેને. સર્વેને વિનંતી છે આપણે આ સંકલ્પમાં ભાગ લઈએ. જી પ્રભુ. બધા પોતાને અનમ્યુટ થઈને બોલી શકો છો. ભગવદ ગીતાના ભગવદ ગીતાના રાધા ગોવિંદ અને રાધા ગોવિંદ અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહી છું. હરે શ્રી કૃષ્ણ કૃષ્ણ, શ્રી હરે કૃષ્ણ, કૃષ્ણ હરે હરે कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण ખૂબ ખૂબ हरे कृष्ण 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 हरे राम राम ખૂબ ખૂબ ધન્યવાદ સર્વેને કે આ સંકલ્પ લેવા બદલ. તો આશા રાખું છું કે આપ સૌ આપણે 18 દિવસ સુધી કન્ટિન્યુઅસલી આપણે જોડાયેલા રહેશું અને આ રીતે આપણે આપણી આધ્યાત્મિક જર્ની જે છે, આપણે આધ્યાત્મિક સફર છે, અને આપણે સરસ રીતે આગળ વધારશું અને આ યજ્ઞને આપણે સંપન્ન કરશું. હવે આપણે જોઈએ કે ભગવદ્ ગીતાનો અર્થ શું. ભગવદ્ ગીતા આપણા શાસ્ત્રમાં બહુ પવિત્ર શાસ્ત્ર છે, આધ્યાત્મિક શાસ્ત્ર છે. તો આપણે એનો પહેલા અર્થ જાણીએ. ભગવદ્ ગીતા બે શબ્દોનો બનેલો છે, ભગવદ અને ગીતા. ભગવદ એટલે શું? તો કે ભગવાન. અને ગીતા એટલે શું? તો કે ગીત રૂપી. આપણે જાણીએ છીએ આ ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે એક સંવાદ રૂપી હતું. અને એક ડાયલોગ એટલે કે એક ભગવાન શ્રી કૃષ્ણના કંઠસ્થથી, ભગવાન શ્રી કૃષ્ણના મુખથી અને ભગવાન શ્રી કૃષ્ણના શબ્દો દ્વારા અર્જુનને જ્ઞાન દેવામાં આવેલું હતું. અને અર્જુન જે પ્રશ્ન પૂછે છે એનો પણ ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે ઉત્તર આપે છે અને સમજાવે છે. તો આ એક પ્રશ્નોત્તરી અથવા તો આપણે કહી શકીએ ડાયલોગના હિસાબે બે જણા વચ્ચે સંવાદના રૂપે ગીત કાવ્યના રૂપમાં છે. આપણે નોર્મલી કોઈ બુક જોઈએ છીએ ત્યારે શું એમાં જે લખનાર હોય એનું પોતાનું રાઇટિંગ એમાં લખેલું હોય, એટલે કે એમાં ડબલ ટુ વે કોમ્યુનિકેશન નથી હોતું. પણ જ્યારે આ ભગવદ્ ગીતા એકમાત્ર એક એવું આધ્યાત્મિક પુસ્તક છે અને પવિત્ર પુસ્તક છે આપણું આ શાસ્ત્રમાં, કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ રૂપી છે. આપણે કહી શકીએ કે અર્જુન આપણને જ રિપ્રેઝેન્ટ કરે છે. કારણ કે અર્જુન જે બધા પ્રશ્નો પૂછે છે એ આપણા બધા પ્રશ્નો આજની તારીખમાં બી બધા સંકળાયેલા હોય છે. અને એનો જ ભગવાન શ્રી કૃષ્ણ એને ઉત્તર આપે છે અને સમજાવે છે. તો આ રીતે આપણે ભગવદ્ ગીતાનો અર્થ સમજ્યા. હવે આપણે જોઈએ કે ભગવદ્ ગીતા આપણને એમાંથી કયા કયા વિષયો એમાં આપણે કવર થશે. આપણે જેમ કે કોઈ પણ હરે કૃષ્ણ પ્રભુજી. સેશન સ્ટોપ થયું છે. પ્રભુજી સેશન નથી આવતું. પ્રભુજી આપનો અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. કોઈ ટેકનિકલ રીઝનના લીધે બંધ થયું છે, હમણાં ફરી રીતે ચાલુ. હરે કૃષ્ણ.
हरे कृष्ण प्रभुजी फरीथी चालू करे छे। हरे कृष्ण। हरे कृष्णा तेजस प्रभु जी। यस प्रभुजी वीडियो इज विजिबल। વિડીયો છે ના માલી હોસ્ટ કી ક્યાંથી આવે છે તમારે? यस प्रभुजी। હોસ્ટ કી કેવી રીતે આવે છે ખબર છે? કારણ કે હોસ્ટ કી દેવી પડશે તો જ વિડીયો શેરિંગ થશે ને. હા તમને ફરી હોસ્ટ બનાવવા પડશે। હા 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 કારણ કે હોસ્ટ અત્યારે દીપ્તિ માતાજી છે હા એમની પાસે હરે એમને કેવું પડશે કારણ કે રાઈટ મારી પાસે બી નથી અહીંયા ઓકે એ ત્યાંથી હરે ખતરનાક કૃષ્ણ માતાજી। हरे कृष्णा दीप्ति माता जी। फोन करी जो छो दीप्ति माता जी ने। आप होस्ट बनी गया છો। अच्छा हाँ बनी गई छे ओके।
ધન્યવાદ દીપ્તિ માતાજી. ઓકે, આપણે ક્યાં સુધી કવર કર્યું હતું જ્યારે સ્ટોપ થયું હતું ત્યારે? બસ એટલા જ પ્રભુજી, અહીંયાથી ઇન્ટ્રો થી જતો. યસ ઓકે ઓકે. અત્યારે સ્ક્રીન આવે છે ને આપની સમક્ષ? યસ પ્રભુજી, વિઝિબલ. ઓડિયો હા વિડિયો પ્રભુજી, બરોબર. ઓકે, યસ પ્રભુજી. સોરી, ટેકનોલોજી નો પ્રોબ્લેમ હતો. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભગવદ્ ગીતામાં આપણને કયા વિષયોનું જ્ઞાન મળશે અથવા કયા સબ્જેક્ટ આપણે જાણી શકશું. તેમાં 5 અગત્યના વિષય છે જે આપણે જાણીએ. સૌથી પહેલા ભગવાન વિશે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે કહેશે, પોતાના બારામાં જ્ઞાન આપશે કે પોતે કેવી રીતે આ સૃષ્ટિનું સર્જન કરેલું છે, પોતે કેવી રીતે એમની સાથે જોડાયેલા છે. બધી ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાય 7માંથી લઈને 11મા અધ્યાયમાં આપણને સમજાવશે. ત્યાર પછી જીવ એટલે કે આત્મા. તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં એટલે કે કાલના અધ્યાયમાં આપણને સમજાવશે કે આપણે કેવી રીતે આપણા શરીર નથી પણ આપણે આત્મા છીએ અને આપણા આત્માનો સંબંધ કોની સાથે છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્પષ્ટીકરણ કરશે. ત્યાર પછી પ્રકૃતિ એટલે કે આ નેચર અથવા એન્વાયરમેન્ટ, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં સમજાવશે કે આ પ્રકૃતિ કેનું સર્જન કેવી રીતે થયેલું છે, કયા તત્વોની બનેલી છે. અને 14મા અધ્યાયમાં આપણને બતાવશે કે કેવી રીતે આપણે ત્રિગુણી માયાને આપણે જે અવ્યક્ત રૂપમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણથી આપણને કર્મમાં બાંધે છે એને આપણે કેવી રીતે ઓળંગી શકીએ. અને પછી આવે છે ભક્તિ. ભક્તિ એટલે કે આપણે 18 અધ્યાયમાં વચલા જે 6 અધ્યાય છે 7 થી લઈને 12 અધ્યાય એ આપણે ભક્તિ ઉપર આપણે આવેલા છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આપણે કેવી રીતે ભક્તિ કરવી જોઈએ, શું કામે ભક્તિ કરવી જોઈએ, ભક્તિ કરવાથી આપણે કેવી રીતે બંધન કરતા થઈ શકતા નથી. આ બધી ચીજોનું ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ વચલા 6 અધ્યાયમાં જ્ઞાન આપશે. અને છેલ્લે બહુ મહત્વનું જ્ઞાન છે કર્મ અને કાળ વિશે. આખા અધ્યાયમાં 18 અધ્યાયમાં ત્રીજો અને 5મો 2 અધ્યાય કર્મ ઉપર આપેલા છે જેને આપણે કર્મયોગ તરીકે જાણીએ છીએ. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે ભાઈ કર્મની વ્યાખ્યા શું છે, પરિભાષા શું છે, કર્મ કેટલા પ્રકારના હોય છે, કયા કર્મ આપણને બંધન કરતા છે અને કયા કર્મ આપણને બંધન કરતા નથી, અને કેવી રીતે આપણે કર્મમાંથી આપણે નિષ્કામ કર્મ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. તો આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અને 5મા અધ્યાયમાં કર્મયોગમાં સમજાવશે અને આપણને સંક્ષિપ્તમાં કાળનું જ્ઞાન પણ આપણને 4થા અધ્યાયમાં મળશે. તો આ છે આપણે 5 મહત્વના વિષયો જે આપણને ભગવદ્ ગીતામાંથી આપણને એના વિશે જાણવા મળશે અને આપણને સમજવામાં આવશે. હવે આપણે જોઈએ કે આપણે ભગવદ્ ગીતાનું મહાત્મ્ય સમજીએ. આપણે કોઈ બી પુસ્તક આપણે લઈએ તો આપણે પહેલા સમજી ગયા કે એમાંથી આપણને કયા વિષયોનું જ્ઞાન મળશે, બરાબર. પણ હવે એ પુસ્તકને આપણે વાંચીએ શું કામે? આપણને કંઈક એમાંથી મહત્વ હોય, એનાથી આપણને કંઈક લાભ મળવાનો હોય તો જ આપણે પુસ્તકને વાંચીએ. આપણે ઘણીવાર હોઈ શકે એ વિષયનું જ્ઞાન આપણને જરૂરી બહુ હોય, ઘણીવાર હોઈ શકે કોઈક ઓછું જરૂરી હોય. તો આ રીતે આપણે વિષયો તો જાણી ગયા કે ભગવદ્ ગીતામાંથી આટલા વિષયો છે. હવે એ બધા વિષયો આપણી લાઈફમાં તો આપણને કનેક્ટેડ છે જ, આપણે જાણવા જરૂરી છે જ. તો હવે આપણે એ જાણશું કે ભગવદ્ ગીતાને આપણે આવી રીતે આપણે અધ્યયન કરીએ, પઠન કરીએ તો આપણને લાઈફમાં એનો લાભ શું થશે, મહત્વ શું છે આપણી લાઈફમાં, આપણી લાઈફનું અપલિફમેન્ટ કેવી રીતે થશે, આપણે કેવી રીતે સરસ રીતે જિંદગી જીવી શકશું. તો એ આપણે ટોટલ 7 મહાત્મ્ય છે અને આ મહાત્મ્ય બી આપણા શાસ્ત્રમાંથી લેવામાં આવેલા છે. આદિ શંકરાચાર્ય દ્વારા વર્ણવ્યા મુજબ શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા. તો પેલું આપણે જોઈએ મહાત્મ્ય નંબર 1. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. શું કામે? તો કે ભગવાનના મુખેથી નીકળેલી છે, ભગવાનના કંઠસ્થથી આવેલી છે અને ભગવાનના શબ્દો દ્વારા વર્ણવાયેલી છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે. આ બહુ મહત્વનું છે. આજે આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે મેં 2-3 વાર તો ભગવદ્ ગીતા વાંચી પણ મને કંઈ સમજાયું નહીં, મને ખબર ન પડી એટલું. કારણ કે શું કામ છે? કારણ કે ફક્ત ભગવદ્ ગીતા વાંચવી જરૂરી નથી, ધ્યાનથી વાંચવી બી જરૂરી નથી, પણ એને શું છે સમજવી અને એની આચરણ કરવી એના કરતા વધારે જરૂરી છે. આપણે એને હરે કૃષ્ણ. અવાજ નથી આવતો.
ઓડિયો વિડિયો બંને બંધ છે. લેપટોપ માંથી જ કરું છું. હા કર્યું, જોડાઈ ગયો છું પાછું. હા. અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, કેમ આજે આમ થાય છે? વારે ઘડે ડિસ્કનેક્ટ થઈ જાય છે. પ્રોબ્લેમ શું છે? કઈ સમજાય છે? કઈ નેટમાં કઈ હોય તો ખબર નહીં, બાકી લાઈવ ચાલુ છે અને સ્લાઇડ બંધ થઈ જાય છે ને તમારે? હા, મારે સ્લાઇડ અચાનક બંધ થઈ જાય છે અને પછી ઝૂમ એ કનેક્શન વયું જાય છે. નેટવર્ક પ્રોબ્લેમ તેથી હોઈ શકે, કેમ કે અહીં તો બધું કન્ટિન્યુ છે, લાઈવ પણ ચાલુ જ બતાવે છે. ઓકે, તો અત્યારે નિતેશ પ્રભુજી હોસ્ટ બનેલા છે. નિતેશ પ્રભુજી, મને પ્લીઝ હોસ્ટ બનાવી દેજો ને. નીતિશ સંડોરિયા પ્રભુજી. હા હા, એમને ખ્યાલ આવશે પાછો. કેવું પડશે. નવા જોડાયેલા છે નિતેશ પ્રભુજી. લગભગ હા, તમે રિક્લેમ કરી શકો છો લગભગ તો. ના, મારે રિક્લેમ નું આવતું નથી, મેં ઈ જ જોયું. એવું છે? હા હા, નીચે ખાલી ઇન્વાઇટ અને મ્યુટ મી બે જ આવે છે ઓપ્શન. હરે કૃષ્ણ નિતેશ પ્રભુજી. નંબર બી નથી આવતો એમનો. હા, હવે તેજસ પ્રભુજી હોસ્ટ બની ગયા છે. હા, તમે કોહોસ્ટ પણ બનાવી રાખજો એટલે વાંધો ના આવે. હું તમને હોસ્ટ બનાવું છું કેતન પ્રભુજી. હા, પહેલા તમે કોહોસ્ટ બનાવી દો બીજાને. યસ પ્રભુજી. હવે બરોબર છે. અત્યારે આવે છે એમનો વોઇસ. કેતન પ્રભુજી, તમે તેજસ પ્રભુજીને હવે કોહોસ્ટ બનાવી દો. હા, ઓકે. એટલે કદાચ તમારું મિસિંગ થાય ને તો હોસ્ટમાં પાછા તેજસ પ્રભુજી જ આવી જશે તરત. હા, બનાવી દીધા છે. યસ પ્રભુજી. ઓકે. હા, પ્લીઝ કન્ટિન્યુ. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. ઓકે, સોરી, માફી ચાહું છું. આજે ટેકનોલોજી કંઈક પ્રોબ્લેમ લાગે છે, ટેકનિકલ ડિસ્કનેક્ટ થઈ જાય છે વારંવાર. તો આપણે સમજીએ ભગવદ્ ગીતાનું માહાત્મ્ય. એમાં પહેલું માહાત્મ્ય આ રીતે છે કે ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે, જેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે. એટલે ભગવદ્ ગીતાને ખાલી ધ્યાનથી વાંચવી જરૂરી નથી, પણ સાથે સાથે આપણે ભગવદ્ ગીતાને આચરણમાં ઉતારવાની અથવા એના નિયમો જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે એનું પાલન કરવું વધારે જરૂરી છે. કારણ કે જેટલું આપણે આચરણમાં મૂકીએ છીએ તેટલો આપણને ફાયદો થાય છે. એટલા જ માટે કહેવાય છે કે ભગવદ્ ગીતાને જોવા કરતા વાંચવી સારી, વાંચવા કરતા એને સમજવી સારી, અને સમજવા કરતા એને આચરણમાં મૂકવી સારી, અને આચરણમાં મૂકવા કરતા એને જીવવી વધારે સારી. આપણે ભગવદ્ ગીતાને જીવવાની છે આપણે. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે. એટલે કે જે આ સંપૂર્ણ રીતે ભગવદ્ ગીતા સમજાઈ લે છે અને એ પછી જઈને એને આચરણમાં મૂકવાના પ્રયાસ રૂપે પ્રથમ પ્રયાસ કરે છે, ભગવાનની શરણાગતિ લે છે, ભગવાનનો આશ્રય લે છે.
અને આવી રીતે જ્યારે લે છે ત્યારે તેને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. આપણે આજે જોઈએ છીએ કે આપણને કેટલા બધા ભય હોય છે, ડર હોય છે, ફિયર હોય છે. એમાં સૌથી પહેલો ભય હોય છે આપણને મૃત્યુનો, કે ભાઈ ક્યારે મૃત્યુ આવશે, આપણે કેવી રીતે આવશે, આપણે ત્યારે ચાલતા ફરતા હશું કે અચાનક આવશે, કે એક્સિડન્ટમાં થશે કે બીમારીથી થશે, ત્યારે આપણે શું કરી શક્યા હશું, શું નહીં કરી શક્યા. આવા કેટલાય ભય આપણને મૃત્યુના રિલેટેડ હોય છે આપણને. તો આ બધામાંથી આપણને મુક્ત થઈ જઈએ છીએ. અને બીજું શું, ચિંતાઓથી મુક્ત થાય. આજની તારીખમાં કેટલી આપણી સ્ટ્રેસ ભરેલી લાઈફ છે, કેટલું ડિપ્રેશનમાં ઘણા લોકો જાય છે. તો આ બધી જે ચિંતાઓ છે, સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન, નોકરી રહેશે નહીં મળે, બીજી નોકરી કેવી મળશે, સેલ્સ વધશે કે નહીં વધશે, ટર્નઓવર વધશે કે નહીં વધે, પ્રોફિટ વધશે કે નહીં થાય, ફાયદો ઓછો થશે વધારે થશે, કેટલીઓ એવી આપણી ચિંતા હોય છે. તો આ બધી ભય અને ચિંતાઓથી આપણે મુક્ત થઈએ છીએ. તો એવી રીતે પછી બીજો આવે છે ભગવત માતમને નંબર 2. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે, ડેફિનેટલી આપણે પૂરી શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસથી આપણે ભગવદ્ ગીતાને વાંચવાની છે, પઠન કરવાનું છે અને સમજવાની કોશિશ કરવાની છે, અને ગંભીરતાથી. એટલા જ માટે આજે આપણે ક્લાસ શરૂ થયો ત્યારે બધા પાસેથી સંકલ્પ લેવડાવ્યો હતો કે આપણે આ બધા 18 દિવસમાં કન્ટિન્યુઅસલી જોડાયેલા રહેશું. શું કારણ? તો કે આ જ કારણ હતું. આપણે થોડુંક સિરિયસ થવું પડશે, થોડુંક ગંભીર થવું પડશે. આપણે 18 દિવસનો જે ઓનલાઈન યજ્ઞ છે, ભલે આ લેવલ 1 છે, પણ અત્યારથી જ આપણે સિરિયસ થવું પડશે, કે જેથી કરીને આપણે પોતાની જાતને આગળના લેવલ માટે તૈયાર કરી શકશું અને આપણી આધ્યાત્મિક સફર આપણે સરસ રીતે આગળ વધારી શકશું. એટલે ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી, એટલે હવે અહીં આપણે સમજી શકીએ છીએ કે ભગવાનની આપણા ઉપર કૃપા બી ક્યારે થાય? જ્યારે આપણે ભગવદ્ ગીતાને સરસ રીતે સમજીએ, એના ઉપર આપણે પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા રાખીએ, ભગવાનની શરણાગતિ લઈએ અને પછી આપણે આગળ વધીએ, ત્યારે જ ભગવાનની આપણા ઉપર કૃપા થાય છે. એના વગર ભગવાનની કૃપા પણ આપણા ઉપર થતી નથી. અને એ જો આપણે થાય તો એના ફળ સ્વરૂપે આપણને શું મળે છે? તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોનો પરિણામો તેને અસર કરશે નહીં. એટલે આપણે આ મૃત્યુલોકમાં આવ્યા છે એટલે કંઈક ને કંઈક આપણે પાપ તો કર્યા જ હશે, તો જ આપણે આ મૃત્યુલોકમાં આવ્યા છે અને ફરીથી આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની બધી તકલીફ ભોગવવી પડે છે. પણ સાથે સાથે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે, એટલે આપણે કૃતજ્ઞ છીએ એમના. કારણ એક મનુષ્ય અવતારમાં જ આપણે ભગવાનને જાણી શકીએ છીએ, એમની સાથે આપણે સંબંધ સમજી શકીએ છીએ અને આપણે એની શરણાગતિ લઈ શકીએ છીએ. અને જો એવી રીતે આપણે શરણાગતિ લેશું તો આપણા બધા પાપ કર્મોથી પણ આપણને મુક્તિ મળવાનો રસ્તો છે, કે જેથી કરીને ફરીથી આપણે જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાવવું ન પડે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને છેલ્લા અધ્યાયમાં કહેશે કે મારા શરણે આવ, તને તારા બધા પાપ કર્મોથી મુક્ત કરીશ. ગેરંટી આપે છે આપણને. તો આ ક્યારે થાય? જ્યારે આપણે આવી રીતે સમજીએ, બુદ્ધિમાં અવતારીએ અને ભગવાનની શરણાગતિ લઈએ ત્યારે જ, તો જ આપણને આ ફાયદો મળી શકે. હવે એવી રીતે માતમ્ય નંબર 3. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતાથી સદા માટે મુક્ત થઈ જાય છે. આપણે ભૌતિક દુનિયાની મલિનતામાં આપણે કેટલી જાતની મલિનતા છે? આપણી મનની મલિનતા છે, આપણી આત્મા શુદ્ધ નથી, આપણી બુદ્ધિ શુદ્ધ નથી. આ બધાને આપણે પવિત્ર કરવાની છે, બધાને આપણે શુદ્ધ કરવાની છે, આપણી બુદ્ધિને શુદ્ધ કરવાની છે, આપણી મનને આપણે પવિત્ર કરવાનું છે અને આપણી આત્માને પણ આપણે પવિત્ર કરવાનું છે. તો આ બધું ક્યારે થઈ શકે? જ્યારે આપણે ભગવદ્ ગીતાને આપણે સરસ રીતે આવી રીતે કરીએ. તો આપણે નોર્મલી શું છે, આપણે ડેઈલી સવારે નાહીએ ધોઈએ છીએ અને એનાથી શું થાય છે? આપણું એક્સટર્નલ બોડીનું ક્લિન્ઝિંગ થાય છે આપણે, પણ શું આપણું આંતરિક ક્લિન્ઝિંગ થાય છે? આપણું અંદરથી આપણું સ્વચ્છ અને પવિત્ર આપણે થઈએ છીએ? આપણું આંતરિક શરીર શું છે? એટલે કે આપણું સટલ બોડી કોને કહેવાય? તો કે આપણું મન અને બુદ્ધિ, એનું બનેલું છે આપણું. તો આપણું મન, બુદ્ધિ અને એ આપણું પવિત્ર અને શુદ્ધ થાય છે? તો કે નથી થતું એનાથી. સવારે નવાથી એને ઈ શેનાથી થાય? આપણું આંતરિક શરીર શુદ્ધ. તો કે આવી રીતે આપણે આધ્યાત્મિક પુસ્તકનું જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કીધેલું છે એનો આપણે સહારો લઈએ ત્યારે, અને એ રીતે જયારે આપણે શરણાગતિ લઈએ ત્યારે આપણી આંતરિક શુદ્ધિ થાય છે. આપણી મન અને બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર થાય છે અને આપણને ભૌતિક દુનિયાના ભવસાગરમાંથી આપણને પાર કરવાનો એક અવસર મળે છે, કે જેથી કરીને ફરીથી આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના ચક્કરમાં ફસાવવું ન પડે અને આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ. પછી માતમ્ય નંબર 4. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ.
ફરીથી એ શબ્દ આવે છે, ધ્યાનથી, ખનથી, વિશ્વાસથી, શ્રદ્ધાથી, ગંભીરતાપૂર્વક. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર અને ભગવાન દ્વારા પ્રવચિત છે. આપણે જાણીએ છીએ કે આપણા શાસ્ત્રોમાં વેદો, ઉપનિષદ બધું છે. વેદ છે એનો સાર આપણે ઉપનિષદમાં મળે છે અને ઉપનિષદનો સાર આપણને ભગવદ્ ગીતામાં મળે છે. આ રીતે આપણે શાસ્ત્રોમાં જાણી શકીએ. તો ભગવદ્ ગીતા એક એવું ગ્રંથ છે કે જેમાં વેદો અને ઉપનિષદનો પણ સાર એમાં આવી જાય છે. સંક્ષિપ્તમાં એનું પણ વર્ણન એમાં આવી જાય છે, બધા વેદો અને ઉપનિષદ. આજે આપણી ભગવદ્ ગીતા પણ જો સરસ રીતે શાંતિથી એને સમજી લઈએ તો એમાં જે આપણા વેદો અને ઉપનિષદો છે, જેમાં હજારો લાખો શ્લોકો છે, એ આપણને આ ભગવદ્ ગીતાના 700 શ્લોકમાં સમાઈ જાય છે આપણને. તો એ રીતે આપણે એને સમજી લઈએ તો આપણને એક સાહિત્ય જ આપણા માટે પૂરતું છે, કારણ કે બાકી બધા તો આપણને વાંચવાનો સમય નથી. અને કોક આપણા શાસ્ત્રો તો એટલી અઘરી ભાષામાં લખેલા છે, સંસ્કૃતની પણ ઉપર જે ભાષા ને બધી લિપિ છે, જેમ કે પ્રાકૃત, પાલી ને એ બધી ભાષાઓમાં છે. તો એ તો આપણે ક્યાંથી સમજીએ? આપણને કોઈ સમજાવવાળું બી કદાચ ન મળે આપણને. તો ભગવદ્ ગીતા આપણા માટે એક પૂરતું સાહિત્ય છે, કારણ કે એમાં બધાનો સાર આવી જાય છે. એવી રીતે હવે મહાત્મ્ય નંબર 5 જાણીએ. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે ભાઈ ઘણી વાર કોઈ માણસ મૃત્યુ પથારી ઉપર પડેલો હોય, પોતાના છેલ્લા શ્વાસ ગણતો હોય, ત્યારે આપણે શું કરીએ છીએ? એના મુખમાં આપણે ગંગાજળ આપીએ છીએ. શું કામે આપીએ છીએ? કે ભાઈ ચાલો એને મુક્તિ મળી જાય, કે ફરીથી એના મૃત્યુ લોકમાં આવવું ન પડે. તો જો એક ગંગાજળના આપણે અમુક ટીપાથી આપણે એવી આશા રાખતા હોઈએ કે એને મુક્તિ મળી જાય, તો આ તો આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પોતાના મુખે દ્વારા આપણને અમૃત મળેલું છે. અને એ અમૃતનું જો આપણે પાન કરીએ તો આપણો તો ભવસાગર આરામથી તરી જાય આપણે. તો આ રીતે આપણે બીજું એક મહાત્મ્ય એ પણ છે કે ભાઈ આપણે એનું જો પાન કરીએ તો આપણને એક અવસર મળી શકે, આપણે આ ભવસાગરને આપણે પાર કરીને ભગવાનના ધામમાં પહોંચી શકીએ. પછી મહાત્મ્ય નંબર 6, આ ગીતો ઉપનિષદ. ગીતો ઉપનિષદ એટલે કે શું? ભગવદ્ ગીતા અને ઉપનિષદ બંનેની સંધિ કરીને ગીતો ઉપનિષદ કહેવાય. એવી ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે, ગાય જેવી છે. એટલે કે આમાં ભગવદ્ ગીતાને એક તુલના કરવામાં આવેલી છે ગાયની સાથે. અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન શ્રી કૃષ્ણ ગાયને દૂધ પીવડાવે છે. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ ગ્વાલા હતા. નંદ રાજાને ત્યાં એમનો જન્મ આપણે આવેલા હતા. અને પછી આપણે ગ્વાલા તરીકે બધા ગાયોને સાથે ચરાવવા જતા, ગાયોને દોતા અને બધું કરતા, એટલે કે ગ્વાલા તરીકે બી આપણે જાણીએ છીએ નંદ ગોપાલને, આપણે ભગવાન શ્રી કૃષ્ણને. તો એમની કમ્પેરિઝન ગ્વાલા સાથે થઈ છે. અર્જુન એક વાછરડા જેવો છે. અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. એટલે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાને ઉપદેશ આપ્યો અર્જુનને, ત્યારે અર્જુનની તુલના વાછરડા સાથે થઈ છે. હવે પહેલા જે કમ્પેરિઝન થઈ છે ને એને આપણે સમજી લઈએ. આપણે જાણીએ કે કોઈ ગાયને આપણે દોતા હોઈએ, એટલે કે દૂધ માટે આપણે દોતા હોઈએ ગાયને, ત્યારે એની સામે જો એનું વાછરડું હોય અથવા એનું બચ્ચું હોય, તો એ ગાયને શું, એની અંદરમાં માતૃત્વ ઓર છલકાય, માતૃત્વ પ્રેમ એના મનમાં, હૃદયમાં ઓર છલકાય. એટલે કે ગાયના આંચળમાંથી દૂધ વધારે માત્રામાં આવે, જલ્દી દૂધ આવે અને સારું દૂધ આવે. તો એવી જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે ભગવદ્ ગીતા રૂપી જેને ગાયની સાથે તુલના કરવામાં આવી છે, ભગવદ્ ગીતા જેનું જે જ્ઞાન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ દોહીને અર્જુનને પીરસી રહ્યા છે. અને આપણે બધા જે છીએ એ બધાનો આપણે રસપાન કરીએ છીએ આજની તારીખમાં. તો આ રીતે આપણે તુલના કરવામાં આવેલી છે ગાયની, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની, અને એની સાથે આપણે જોડાયેલા છીએ. હવે આપણે મહાત્મ્ય નંબર 7 જોઈએ. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર છે, એક પ્રાર્થના, તેના નામનો જપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આજે આપણે જોઈએ છીએ કે દુનિયામાં કેટલી બધી અશાંતિ પ્રવર્તેલી છે. ક્યાંય આપણને શાંતિ મળે છે દુનિયામાં? મોટી મોટી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સ્થપાયેલી છે એના માટે, અને એ લોકોનો મેઇન ઉદ્દેશ પણ એ છે કે ભાઈ દુનિયામાં શાંતિ સ્થાપવી. પણ એટલા વર્ષોથી સ્થાપાયેલી સંસ્થાઓ વિશે શાંતિ સ્થાપી શકી છે? એ બધી સંસ્થાઓ સ્થપાયા પછી બી કેટલા બધા યુદ્ધ થયા છે. અને આજની તારીખમાં ઘણા બધા યુદ્ધ ચાલી રહ્યા છે આપણે. બીજું, આતંકવાદી. શું એ લોકો આતંકવાદને રોકી શક્યા છે? કેટલો બધો આતંકવાદ ફેલાયેલો છે.
હવે તો બધો ઓનલાઈન આતંકવાદ બી આવી ગયો છે એમાં. તો આ બધી ચીજને આપણે જોઈ શકીએ છીએ કે બધું એનો ઉત્પાદ વધી જાય છે, કોઈ એને રોકી નથી શકતું. શું કામ? કારણ કે એ બધાના સંસ્થાનો પણ જે ઉદ્દેશ છે, કહેવાતો ઉદ્દેશ છે કે ભાઈ દુનિયામાં શાંતિ સ્થાપવી, પણ અંદર ખાને તો બધાનો પોતપોતાનો રાષ્ટ્રવાદી કે કોઈ દેશવાદી કે કોઈ સામ્યવાદી કે આ વાદી કે તે વાદી લઈને એ લોકોને જોડાયેલા છે. અને એમાં જે મેઇન ઉદ્દેશ છે કે ભાઈ આપણે એક પરમાત્મા, એક પરમેશ્વરને પૂજવા જોઈએ, એ ભગવાન શ્રી કૃષ્ણને પૂજવા જોઈએ, એ ઉદ્દેશ પાછળ એ લોકો નથી જતા. તો જ્યાં સુધી એ ઉદ્દેશ પાછળ નહીં જાય ત્યાં સુધી દુનિયામાં શાંતિ સ્થપાવવાની જ નથી. ગમે તેટલી સંસ્થાઓ સ્થપાઈ જાય પણ શાંતિ એ લોકો નહીં સ્થાપી શકે, ભલે લોકોનો મેઇન ઉદ્દેશ પણ એ જ હોય તો પણ. તો આ રીતે પણ આપણે જાણી શકીએ છીએ એક પરમેશ્વર, એક પરમાત્મા, એ ભગવાન શ્રી કૃષ્ણને જે આપણે ભજીએ તો એ રીતે આપણે આખા મનુષ્ય જાતિમાં, આખા સૃષ્ટિમાં, આખા દુનિયામાં, પશુઓ વચ્ચે બી બધી જગ્યાએ આપણે શાંતિ સ્થાપી શકશું. તો આ થયું આપણે ભગવદ્ ગીતાના 7 મહાત્મ્ય. તો અત્યાર સુધી આપણે જોયું કે ભગવદ્ ગીતાનો અર્થ શું છે, આપણે પછી ભગવદ્ ગીતામાંથી કયા કયા વિષયોનું આપણને જ્ઞાન મળશે અને ભગવદ્ ગીતાનું મહાત્મ્ય શું છે. હવે આપણે જોઈએ કે આપણે ઇસ્કોનના દ્વારા જે આપણે ઓનલાઈન કોર્સ ચાલે છે, આપણે નમન ઈશ્વરદાસ પ્રભુજી દ્વારા જે આયોજિત અને નિર્મિત થયેલો છે, ઇસ્કોનનું વર્ડ એટલે કે ISKCON, એનું ફૂલ ફોર્મ શું છે? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. ધન્યવાદ પ્રભુજી. આપનું નામ પ્રભુજી? કમલ પ્રજાપતિ. ધન્યવાદ કમલ પ્રભુજી, આપે બરાબર કીધું. ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા કોન્શિયસનેસ એટલે ઇસ્કોન. એના સ્થાપક એટલે કે ફાઉન્ડર આચાર્ય કોણ છે? તો કે પરમ પૂજ્ય અભય ચરણાવિંદ ભક્તિવેદાંત પ્રભુપાદ સ્વામી. તો એના ભાવાર્થ અને એના ઉપદેશના આધારે જે ભગવદ્ ગીતા જે છે એને આપણે ફોલો કરશું આપણે 18 દિવસના ક્લાસમાં. હવે શું કામ આપણે ફોલો કરશું એ પણ આપણે એનું કારણ જાણશું. કારણ કે શ્રીલા પ્રભુપાદજીનો ગુરુ શિષ્ય પરંપરામાં 32મો નંબર આવે છે અને ગુરુ શિષ્ય પરંપરા બી ફોલો કરવી શું કામે જરૂરી છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4થા અધ્યાયમાં સમજાવશે કે આ કેવી રીતે આ જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરામાં આવેલું છે અને એ રીતે આપણે એને ફોલો કરવું જોઈએ. તો એ બધું આપણે સમજ્યા પહેલા આપણે શોર્ટમાં અત્યારે શ્રીલા પ્રભુપાદની લાઈફ હિસ્ટ્રી વિશે આપણે જાણી લઈએ. તો શ્રીલા પ્રભુપાદજીનો જન્મ આપણે 1896માં થયેલો હતો. એક પ્રતિષ્ઠિત ખાનદાની અને સંસ્કારી કુટુંબમાં થયેલો હતો. પ્રતિષ્ઠિત એટલા માટે હતું કે કારણ કે એમના પિતા પણ એટલા આધ્યાત્મિક હતા, સંસ્કારી હતા અને એવી રીતે બધા સારા ગુણો એમના બધા આવેલા હતા. એ 5 વર્ષના હતા ત્યારે એમના પિતાજીને એક રમકડા તરીકે એક નાનકડો રથ એને રમવા આપેલો હતો. ત્યારથી એને કૃષ્ણ ભાવના પ્રત્યે એટલું આકર્ષણ થયેલું હતું કે એમણે રથયાત્રા ને બધું અલગ અલગ દેશોમાં બી બધી શરૂ કરેલી હતી. આ તો એક ખાલી આપણે ઇન્સ્ટન્સ આ રીતે લીધો. હવે એવી રીતે પછી જયારે એમની ઉંમર 1922માં એટલે કે 26 વર્ષના હતા ત્યારે એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરની એમની મુલાકાત થઈ અને એ ગુરુએ એમને આ શ્રીલા પ્રભુપાદજીમાં એવો પ્રતિભા જોયો, એવું વર્ચસ્વ જોયું કે ત્યારે જ એમને આદેશ આપ્યો કે ત્યારે આપણે આ કૃષ્ણભાઈ ભાવનામૃત જે સંત છે એનો આખો દેશ પરદેશમાં પ્રચાર કરવાનો છે અને પ્રસાર કરવાનો છે. અને ખાલી હિન્દી ભાષામાં નહીં, ભારતીય ભાષામાં નહીં, પણ વિદેશ ભાષામાં એટલે કે ઇંગ્લિશ એ પ્રમાણે મેઇન લેંગ્વેજ હતી એમાં તારે પ્રચાર કરવાનો છે. એટલું બધું એને પ્રભુત્વ દેખાડ્યું. ત્યારે એમણે દીક્ષા લીધેલી હતી 1922માં. જયારે મળેલા ત્યારે 1933માં 10 વર્ષ પછી જયારે પ્રભુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર એમને જે આદેશ આપેલો હતો ત્યારે એમણે આદેશ તો લઈ લીધો પણ એમને પોતાને ખબર નહોતી પડતી કે હું કેવી રીતે આદેશને આગળ વધારીશ. પછી 1933માં એટલે કે 37મી વર્ષમાં એમણે દીક્ષા લીધી અને 1933 થી લઈને 1965 સુધી જયારે પહેલી વાર અમેરિકા ગયા એટલે કે 32 વર્ષ સુધી એમણે ભારતમાં ઘણો બધો પ્રચાર કર્યો. એમનું સૌ પ્રથમ પહેલું પગથિયું હતું 1944માં એમણે બેક ટુ ગોડહેડ કરીને એક મેગેઝિન શરૂઆત કર્યું. ઘણો સંઘર્ષ કર્યો એમણે આ મેગેઝિન શરૂઆત કરવામાં, એનો પ્રચાર કરવામાં ને બધું. પણ શરૂઆત થયા પછી આજની તારીખ સુધી પણ એ મેગેઝિન બંધ નથી થયું. વિદેશોમાં પણ બધા એના ભક્ત લોકો આ મેગેઝિન હજી સુધી ચલાવે છે. પછી એમને ત્યારે 1947માં એમને સ્નાતક ડિગ્રી એટલે કે વૈષ્ણવ સમાજે એમને ભક્તિ સિદ્ધાંતની પદવી આપી અને 1950માં જયારે એમની ઉંમર 54 વર્ષની હતી ત્યારે એને વનપ્રસ્થમાં
પ્રવેશ કર્યો અને ત્યાર પછી એને સંપૂર્ણ રીતે પોતાનો સમય ને બધું આમાં આપ્યું કે ભાઈ હવે ફક્ત કૃષ્ણ ભાવનામૃતનું જે આંદોલન જે છે એ આપણે દેશ દુનિયામાં પ્રસાર કરવું છે. અને 1959 એટલે કે જયારે એમની ઉંમર 63 વર્ષની હતી ત્યારે એમણે સંપૂર્ણ રીતે સંન્યાસ લીધો. અને એ જે 32 વર્ષમાં એમણે જે ભારતમાં પ્રયાસ કર્યો ત્યારે આપણને ભારતને આઝાદી નહોતી મળેલી, એટલે કે આપણે ત્યારે અંગ્રેજોના અંડરમાં હતા. તેમ છતાં પણ એમણે એમના પ્રયાસો નહોતા છોડ્યા. અલગ અલગ જગ્યાએ મિટિંગો કરતા, બધાને મળતા, પોતે પ્રવચન આપતા અને એવી રીતે પોતે કૃષ્ણ ભાવનામૃત પોતાની આગળ ને આગળ જ વધારતા રહેતા હતા. એમણે પોતે ક્યારેય રોકાણા નહોતા, ક્યારેય હાર નહોતી માની. ભલે 32 વર્ષના એના સખત પરિશ્રમની અગેન્સ્ટમાં એમને સફળતા ઓછા માત્રામાં મળી, પણ જેમ કહીએ ને કે ભગવાનનું જે કાર્ય જે કરતું હોય ને એમાં કોઈ વિઘ્ન બી આવે ને તો એ ભગવાન એની દેખરેખ રાખે છે. પછી જયારે 1965માં સૌ પ્રથમ એ કાર્ગો શિપમાં બેસીને, હવાઈ જહાજમાં બી નહીં, જેમાં માલની અવર જવર થાય ને દરિયામાંથી, એ શિપમાં બેસીને એ અમેરિકા ગયા. અને એમાં કાર્ગો શિપમાં બી 2 હાર્ટ એટેક આવ્યા. બોલો, હવે ભગવાન શ્રી કૃષ્ણ એમને રક્ષા કરી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જાણશું 9મા અધ્યાયમાં 22મા શ્લોકમાં કહે છે કે મારા ભક્તોનું રક્ષણ કરું છું અને એની પાસે જે છે એનું પણ રક્ષણ કરું છું. તેવી જ રીતે કે ને આપણે રામ રાખે તેને કોણ ચાખે. 2 હાર્ટ એટેક આવ્યા, એમાંથી પણ એ સર્વાઈવ થયા અને અમેરિકા પહોંચ્યા. અને અમેરિકા પછી જઈને આપણે એને જે ઇતિહાસ સર્જ્યો 12 વર્ષમાં, બાકીના 12 વર્ષોમાં, કારણ કે 1977માં એટલે કે 81 વર્ષની ઉંમરમાં એમણે પોતાનો દેહ ત્યાગ કર્યો. અને દેશ પરદેશમાં કેટલા બધા આપણે આજની તારીખમાં ઇસ્કોનના મંદિર છે અને કેટલો બધો ફેલાવો થયેલો છે. અને એમના પુસ્તકો બી 1-2 પુસ્તકો નહીં કે ભગવદ્ ગીતા, ભાગવતમ નહીં, પણ અનેક પુસ્તકો એમણે લખેલા છે. અને પુસ્તકો બી ખાલી ઇન્ડિયાની અલગ અલગ ભાષાઓમાં નહીં, વિદેશોની પણ અલગ અલગ ભાષાઓમાં છે. ઇંગ્લિશ, ફ્રેન્ચ, સ્પેનિશ, ઇવન ચાઇનીઝ લેંગ્વેજમાં પણ એમના ઘણા બધા પુસ્તકો છે. આપણે તો આ રીતે એમણે કૃષ્ણ ભાવનામૃતનો આખી દુનિયામાં સરસ રીતે પ્રસાર કરેલો છે. તો આ રીતે આપણે સંક્ષિપ્તમાં સમજ્યા કે ભાઈ શ્રીલા પ્રભુપાદજી આપણે ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે, એમની લાઈફ હિસ્ટ્રી વિશે. હવે આપણે આગળ વધશું કે આપણે ભગવદ્ ગીતાનું ઉદ્ગમ સ્થાન શું, એટલે કે ભગવદ્ ગીતા જે સ્થાનથી ઉદ્ભવી હતી આપણે એ સ્થાન ઉપર આપણે પૂછવાની કોશિશ કરીએ વર્ચ્યુઅલી. તો જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પહેલા અધ્યાયના 21મા અને 22મા શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું, હે અચ્યુત, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને સંબોધિત કરીને કહે છે, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. એટલે કે આવી રીતે જયારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારા રથને તમે બંને સેનાની વચ્ચોવચ્ચ જઈને રાખો કે જેથી કરીને હું જોઈ શકું કે મારે કોની સામે લડવાનું છે અને કોણ લોકો મારી સામે લડવા આવ્યા છે. એટલે કે એક ટાઈપની વ્યૂહરચના પોતે બનાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણને આવી રીતે કહે છે. અને ત્યારે પછી જે પ્રમાણે અર્જુન કહે છે તો ભગવાન શ્રી કૃષ્ણએ બંને સેનાઓ વચ્ચે રથ લાવ્યો. કુરુક્ષેત્રની લડાઈ લડવામાં અર્જુન મુશ્કેલીમાં હતો. તેમણે શ્રી કૃષ્ણની શરણાગતિ સ્વીકારી અને પરિણામે આ ભગવદ્ ગીતાનું વ્યાખ્યાન સંભળાવ્યું. કારણ કે આ બહુ જરૂરી છે. આપણે જે મહાત્મ્ય જાણ્યા ને, ભગવાનની શરણાગતિ લઈએ તો જ એની કૃપા થાય છે. તો અહીંયા પણ અર્જુને છે ને પોતાની જે દુવિધા હતી, જે બધા પ્રશ્નો ને બધા જે આપણે આગળ જોશું આજે તેમાં, પછી એને શરણાગતિ લીધી કે ભાઈ આટલો બધો હું કન્ફ્યુઝ છું, આટલો બધો ડાઉટ છે, આટલો બધો મોહિત થઈ ગયો છું, આનો ઉપાય શું છે? ત્યારે શરણાગતિ લે છે, જે આપણે કાલના અધ્યાયમાં જોશું. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. એટલે કે આપણે આ પ્લેસ છે જે આપણે કુરુક્ષેત્રની ભૂમિ તરીકે જાણીએ છીએ કે જ્યાં ભગવદ્ ગીતાનું ઓરિજિન થયું, ભગવદ્ ગીતા ઉદ્ભવી. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના મુખેથી અર્જુનને જ્ઞાન આપ્યું. આપણે આના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ બી લઈ શકીએ. જે માની લો આપણે કોઈ જગ્યાએ પૂર આવ્યું હોય અથવા કોઈ ધરતીકંપ આવ્યો હોય ત્યારે કોઈ પોલિટિશિયન અથવા પ્રાઇમ મિનિસ્ટર એ લોકો શું કરે, એક બર્ડ્સ આઈ વ્યૂ માટે એક હેલિકોપ્ટરમાં જાય ને એ જગ્યાએ અને જો કેટલું ક્ષતિ થયું છે, કેટલા બધા લોકો એનાથી પ્રભાવિત થયા છે, કેટલું નુકસાન થયું છે, આખો જગ્યાનો મુઆવજો કરે, સ્થિતિ અને પરિસ્થિતિનું વર્ણન કરે પ્રમાણે. તેવી જ રીતે અર્જુન યુદ્ધ ભૂમિની વચ્ચોવચ્ચ જઈને આખી યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરવા માંગતો હતો કે કોણ લોકોની સામે મારે લડવાનું છે અને કોણ લોકો મારી સામે લડવા આવ્યા છે. અને એ જોઈને પછી એની જે પ્રતિક્રિયા થાય છે એ આપણે આ અધ્યાયમાં આગળ વાંચશું. એટલા માટે જ આ પહેલા અધ્યાયનું નામ છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ. અને બીજું એ પણ આપણે જાણીએ કે અથવા તો અર્જુનનો વિષાદ યોગ. તો એ આપણે જાણશું કે અર્જુનનો વિષાદ યોગ કેવી રીતે ઉદ્ભવે છે. હવે તો આપણે જોઈએ કે પહેલા અધ્યાયનું નામ બીજું આપણે અર્જુન વિષાદ યોગ અથવા તો અર્જુનનો વિલાપ યોગ.
હવે જે આપણે યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ અર્જુન કરતો હતો ત્યારે આપણે એની સાથે સાથે બીજા 2 જણા પણ નિરીક્ષણ કરતા હતા. એક હતો અહીંયા ધૃતરાષ્ટ્ર અને આ હતું કોણ હતું આ? હરે કૃષ્ણ, દુર્યોધન. બરોબર. હવે તમે કહેશો કે ધૃતરાષ્ટ્ર કેવી રીતે નિરીક્ષણ કરતો હતો? સૌ પ્રથમ તો પેલા આંધળો હતો. બીજું એ કે ભાઈ તો કુરુક્ષેત્રના ગામો દૂર બેઠો હતો, હસ્તિનાપુરમાં બેઠો હતો, તો એ કેવી રીતે નિરીક્ષણ કરતો હતો? તો એના સંદર્ભમાં બી આપણે જાણીએ કે કુરુક્ષેત્રનું જ્યારે યુદ્ધ નિશ્ચિત થઈ ગયું હતું ત્યારે વેદ વ્યાસ મુનિ ધૃતરાષ્ટ્ર જે છે, ધૃતરાષ્ટ્ર મહારાજ બહુ ચિંતિત હતા કે આ યુદ્ધનું પરિણામ શું આવશે. એટલે કે વેદ વ્યાસ મુનિને આમંત્રિત કરે છે પોતાની સભામાં અને એને કહે છે કે ભાઈ આનું મને ભવિષ્ય જાણવું છે, આ યુદ્ધનું તમે મને જણાવો. ત્યારે વેદ વ્યાસ મુનિ એને બધું ભવિષ્ય બી જણાવે છે, ગાંધારીને બી જણાવે છે. અને ત્યારે પછી યુદ્ધ તો નિશ્ચિત થઈ ગયું હતું. બધું ભવિષ્ય જાણ્યા પછી પણ ધૃતરાષ્ટ્રમાં બુદ્ધિ નથી આવતી તમારે. હવે ત્યારે એને જોવા માટે છે ને દિવ્ય ચક્ષુની જરૂર પડે. તો એ દિવ્ય ચક્ષુ એટલે કે એનો જે સારથી હતો સંજય, એ સંજયને વેદ વ્યાસ મુનિ દિવ્ય ચક્ષુ ત્યારે પ્રદાન કરે છે. અને એ દિવ્ય ચક્ષુ દ્વારા સંજય હસ્તિનાપુરમાં બેઠો બેઠો એના મહારાજ ધૃતરાષ્ટ્રને આખું સંભળાવતો હતો, યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરીને, અને જે સંવાદ ને બધું થતું હતું. એટલે કે આની કમ્પેરિઝન આપણે એક રીતે કહી શકીએ કે જેમ લાઈવ ટેલિકાસ્ટ હોય ને, આજે જેમ કે દૂર મેચ ચાલતી હોય, જેમ કે અત્યારે માની લો IPL શરૂ થઈ ગઈ, આપણે આપણા ઘરે બેઠા હોઈએ, ટીવીમાં જોતા હોઈએ, એટલે એવી જ રીતે આપણે સંજય જે છે ધૃતરાષ્ટ્ર મહારાજને આખું લાઈવ ટેલિકાસ્ટ યુદ્ધ ભૂમિનું દેખાડતો હતો પોતાના દિવ્ય ચક્ષુ દ્વારા, અને સંભળાવતો હતો બી, અને સાથે સાથે સાંભળતો હતો બી. કારણ કે આ જ અધ્યાયમાં આપણે જાણશું કે ત્યાં યુદ્ધ ભૂમિ ઉપર જે બધા નાદ થાય છે એ પોતે સાંભળી બી શકે છે. ત્યાં ખાલી જોઈશો તો એટલું નતું, પણ એને અવાજ બી સંભળાતો હતો. અને ત્રીજું આવે છે દુર્યોધન. દુર્યોધન પણ ત્યાં હતો યુદ્ધ ભૂમિ ઉપર, એ પણ આખી યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરે છે. પહેલા અધ્યાયને જો આપણે સમરાઇઝ કરવું હોય ને, તો આ 3 જણનો જે દ્રષ્ટિકોણ હતો ને, એ જો આપણે સમજી લઈએ ને, તો આપણે આખો પહેલો અધ્યાય સમજી લીધેલો કહેવાય. એક અર્જુનની પ્રતિક્રિયા કેવી હતી, ધૃતરાષ્ટ્રની પ્રતિક્રિયા કેવી હતી નિરીક્ષણ કર્યા પછી, અને દુર્યોધનની પ્રતિક્રિયા કેવી હતી. તો સૌ પ્રથમ આપણે શરૂઆત કરશું આપણે ધૃતરાષ્ટ્રની પ્રતિક્રિયા કેવી હતી એના ઉપરથી. 700 શ્લોકમાંથી 18 અધ્યાયમાં ભગવદ ગીતામાં 700 શ્લોક છે. 700 શ્લોકમાંથી લગભગ 574 શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે, 84 શ્લોક આપણે અર્જુન બોલે છે, 41 શ્લોક આપણે સંજય બોલે છે, અને એકમાત્ર શ્લોક છે આપણે મહેશ પ્રભુજી આ ઓડિયો મિસિંગ લખો છો આપ ચેટ બોક્સમાં, ઓડિયો મિસિંગ છે શું? Now is all right. બરાબર છે, ઓકે, ધન્યવાદ. તો એકમાત્ર શ્લોક છે જે આપણે ધૃતરાષ્ટ્ર બોલે છે, એટલે કે આપણે એને ઓપનિંગ શ્લોક તરીકે કહી શકીએ. તો પહેલા શ્લોકમાં શું છે, તો કે ધર્મ ધૃતરાષ્ટ્ર ઉવાચ, એટલે કે ધૃતરાષ્ટ્ર બોલ્યા. શું બોલ્યા, તો કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યોત્સવ મામકા પાંડવશ્ચૈવ કિમ કુર્વત સંજય. હવે આનો પણ આપણે આ શ્લોકને આપણું આખું પૃથ્થકરણ કરીએ ને, એનાલિસિસ કરીએ ને, તો આના દ્વારા આપણને સમજાઈ શકે છે કે મહાભારતની પાછળનું કારણ છે ને એકમાત્ર ધૃતરાષ્ટ્ર હતા. આપણે દુર્યોધનને સમજીએ છીએ, પણ દુર્યોધન તો શું છે, સ્ટેજ ઉપરના આપણે ભજવા લાયક પાત્ર જે હતા ને એવી રીતે બધું ભજવે છે, પણ એનું જો આખું પ્રોડક્શન ને ડાયરેક્શન ને બધું જે થયેલું હતું ને, એ ધૃતરાષ્ટ્રના માઇન્ડમાં થયેલું હતું. કેવી રીતે આપણે સમજીએ થોડું. ધર્મક્ષેત્રે એને શું કામે કહેવામાં આવે છે, તો કે ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ હતું, નીતિ અને અનીતિ વચ્ચે યુદ્ધ હતું, સાચા અને ખોટા વચ્ચે યુદ્ધ હતું. અને આ બધાની વચ્ચે કોણ ઉભા હતા, તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે યુદ્ધ ભૂમિ ઉપર ઉભા હતા, એટલા માટે એને ધર્મક્ષેત્ર કહેવાય છે. કુરુક્ષેત્ર એટલે કે જે ભૌગોલિક જગ્યા છે આજની તારીખમાં બી ભારતમાં આપણે હરિયાણા નામના રાજ્યમાં આવેલી છે. સમવેતા એટલે કે ભેગા થયેલા. કોણ ભેગા થયેલા, તો કે કૌરવ અને પાંડવો. યુયોત્સવ એટલે કે યુદ્ધ માટે, એટલે કે સેના માટે ભેગા થયેલા, તો કે લડાઈ માટે, યુદ્ધ કરવા માટે ભેગા થયેલા. મામકા એટલે ધૃતરાષ્ટ્ર શું કહે છે, મામકા એટલે કે મારા, અને પાંડવશ્ચૈવ એટલે કે પાંડુ પુત્ર. કિમ કુર્વત એટલે કે શું કરે છે, અને એવી રીતે સંજયને પૂછે છે. હવે આ શ્લોકમાં આપણે જોઈએ કે ધૃતરાષ્ટ્રની સૌથી પહેલા તો એની આપણે ચહેરાની એટલે કે ફેશિયલ એક્સપ્રેશન જોઈએ. કેટલું બધું ચિંતિત છે, કેટલું બધું એન્ઝાઇટી છે, કેટલું બધું એની અંદરમાં સ્ટ્રેસ છે. કારણ કે એક તો એને ખબર હતી ભવિષ્ય શું થવાનું છે, એટલે કે તરત એ સંજયને પૂછે છે કે એ યુદ્ધ ભૂમિ ઉપર જે મારા પુત્રો અને પાંડવના પુત્રો ભેગા થયેલા છે, એ લોકો શું કરી રહ્યા છે અત્યારે. કેટલું ક્યુરિયસ છે, કેટલું જિજ્ઞાસુ છે આપણે, પણ એની અંદરમાં કેટલું સ્ટ્રેસ, ટેન્શન ને બધું ભરેલું છે આપણે. હવે આપણે સમજીએ કે ધૃતરાષ્ટ્ર કેવી રીતે આ શ્લોક દ્વારા, જેના શબ્દો દ્વારા આપણે વર્ણવી શકીએ કે એ એકમાત્ર આપણે મહાભારતના યુદ્ધનું કારણ હતું. તો આપણે થોડુંક બેકગ્રાઉન્ડમાં જઈએ આપણે.
ધૃતરાષ્ટ્ર અને પાંડુ રાજા બંને સગા ભાઈઓ હતા. ધૃતરાષ્ટ્ર મોટા હતા, પાંડુ મહારાજ નાના હતા. પણ ધૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ હતા અને મોટાના હિસાબે એને ગાદી મળવી જોઈએ, પણ એ ટાઈમમાં જે પ્રણાલિકા હતી, રાજા બનવા માટે બધી તમારા માટે કાબિલિયત હોવી જોઈએ, લાયકાત હોવી જોઈએ, સમજણ હોવી જોઈએ, બુદ્ધિ હોવી જોઈએ, તમારી પાસે ફિઝિકલ પાવર બી એટલો હોવો જોઈએ, ત્યારે તમે રાજા બની શકો. હવે આવી એક ફિઝિકલ ખોટખાપણને કારણે એ રાજાને લાયક બનતા નથી. એટલા માટે પાંડુ રાજાને હકપૂર્વક રાજ્ય આપવામાં આવે છે. એમને કે એનો હક નહોતો, કારણ કે ધૃતરાષ્ટ્રનો હક ખતમ થઈ જાય છે, એટલે પાંડવનો હક બને છે બીજાના પુત્ર તરીકે. એટલે પાંડવને હકથી હસ્તિનાપુરની ગાદી મળે છે. પણ આપણે જાણીએ છીએ કોઈ કારણસર પાંડુ રાજાનું અકારણ મૃત્યુ થાય છે, જલ્દી મૃત્યુ થાય છે. અને એમના જે પાંડુ પુત્રો હતા એ બધા નાના હતા, એટલે કે પુખ્ત વયના હતા, બધા બાળકો હતા. ધૃતરાષ્ટ્રના પણ બધા પુત્રો બાળકો હતા, એ લોકો પણ કોઈ પુખ્ત વયના નહોતા. એટલે કે હવે એ હસ્તિનાપુરની ગાદી કોને સોંપી? એટલે કે ત્યારે ધૃતરાષ્ટ્રને શું છે, એઝ અ એક્ટિંગ આપણે કહીએ રાજા તરીકે, અથવા તો કેરટેકર રાજા તરીકે ગાદી ઉપર બેસાડવામાં આવે છે, અથવા તો રિપ્રેઝેન્ટેટિવ રાજા તરીકે, એટલે કે પાંડુને રિપ્રેઝેન્ટ કરવા માટે એને બેસાડવામાં આવે છે. ક્યાં સુધી? તો કે જ્યાં સુધી બધા એના પુત્ર પુખ્ત વયના ન થાય ત્યાં સુધી, રાજા બનવાને લાયક ન થાય ત્યાં સુધી, ગાદી સોંપવાને લાયક ન થાય ત્યાં સુધી. એટલે હવે એવી રીતે ધૃતરાષ્ટ્ર ત્યાં બને છે. અને આપણે સરખામણી કરી શકીએ કે ક્યારેક આપણે કોઈ પ્રાઇમ મિનિસ્ટરનું મૃત્યુ થઈ જાય તો નેક્સ્ટ ઇલેક્શન પહેલા આપણે શું કેર ટેકિંગ પ્રાઇમ મિનિસ્ટર તો એક્ટિંગ પ્રાઇમ મિનિસ્ટર તરીકે આપણે કેમ આપણે બેસાડીએ, એવી રીતે ધૃતરાષ્ટ્રની નિયુક્તિ થાય છે કેરટેકર, રિપ્રેઝેન્ટેટિવ અથવા એક્ટિંગ રાજા તરીકે. હવે એ પ્રમાણે ઘણા વર્ષો સુધી રાજગાદી ભોગવે છે અને એ સાથે સાથે એના પુત્રો બી મોટા થાય છે, પાંડુ પુત્રો બી મોટા થાય છે. હવે એને લાલસા લાગી જાય છે કે હવે તો આ ગાદી મારી જ છે, આના ઉપર જ મારો અધિકાર છે અને આના પછી મારા પુત્રોને એટલે કે દુર્યોધનનો અધિકાર છે. આવું પોતે મનમાં બેસાડી દે છે. હવે આવી જ રીતે પોતાના મનમાં આવી બધી ઈચ્છાઓ આગળ વધતી જાય છે. એના સંદર્ભમાં જયારે આપણે પાંડવ પુત્રો જયારે નાના હતા, કૌરવ બી નાના હતા, એના મનમાં બી આવી બધા વિચારો, ખોટા વિચારો આવે છે. ભીમને ઝેર આપવામાં આવે છે દુર્યોધન દ્વારા. ધૃતરાષ્ટ્ર રાજા કઈ કરતા નથી, કઈ બોલતા નથી, માની લીધું ચાલો ત્યારે બાળકો હતા, બંને જણને માફ કરી દીધા. પછી મોટા થઈને જયારે લાક્ષાગૃહમાં એમના નાના ભાઈની પત્ની, વિધવા પત્ની કુંતી, એમના સહિત એના પુત્રોને જડાવવાનું ષડયંત્ર કરવામાં આવે છે, ત્યારે તો સજા આપી શકતા હતા, કડકમાં કડક સજા આપી શકતા હતા કે જેથી કરીને એ ચેપ્ટર ત્યાં જ ક્લોઝ થઈ જાય ને આગળ ન વધે. પણ નહીં, કોઈ છે નહીં. આપણે ટાઈમ થઈ ગયો છે 1 કલાક, પણ આજે થોડુંક ટેકનિકલ બધાના ઇન્ટરપ્શનના કારણે આપણે થોડોક મોડા છીએ. તો જો આપને બધાને સમય હોય તો આપણે હું લગભગ 5 થી 10 મિનિટ હજી લઈશ અને કન્ટિન્યુ કરું, અને જો સમય ઓછો હોય તો પછી આપણે કાલે રાખીએ. શું કહો છો આપ બધા? ચેટ બોક્સમાં લાઈક ટાઈપ કરી શકો છો અથવા બોલી શકો છો. નહીં, કન્ટિન્યુ કરો પ્રભુજી, વાંધો નહીં. 10 મિનિટ કન્ટિન્યુ થઈ શકશે. ઓકે, ચાલો 10 થી 15 મિનિટ જેવું ફિનિશ કરીશ પૂરું. ઓકે. તો એવી રીતે પછી જયારે લાક્ષાગૃહમાં, ધન્યવાદ સૌને અને ખૂબ ખૂબ આભાર આપનો. તો આવી રીતે જયારે લાક્ષાગૃહમાં બી એવી રીતે ષડયંત્ર રચવામાં આવે છે, ત્યારે પણ ધૃતરાષ્ટ્ર રાજા તરીકે પણ કોઈ સજા નથી આપતા અને બાપ તરીકે પણ દુર્યોધનને કોઈ સજા નથી આપતા. પછી જયારે ધ્રુત કીડા થાય છે ત્યારે પણ એમાં બધું ષડયંત્ર કરીને એ લોકોનું રાજપાટ લૂંટી લેવામાં આવે છે, એ લોકોની ધન સંપત્તિ લૂંટી લેવામાં આવે છે, અને અંતમાં જયારે એ લોકોની કુલવધુ જે છે દ્રૌપદી, એના આપણે સ્ત્રીત્વ ઉપર પણ આપણે હાથ નાખવામાં આવે છે, એમનું પણ ચીરહરણ કરવાની કોશિશ કરવામાં આવે છે. ત્યારે પણ ધૃતરાષ્ટ્ર ચૂપ બેઠા હતા. નહીં તો ઈ તો મોકો એને મળતો હતો, પોતાની જ કુલવધુ હતું, ત્યારે પણ એ કઈ કરતા નથી. એટલે કે કહીએ ને, આ બધી ઈચ્છાઓ જે છે ને, એક પછી એક કારણસર આખું મહાભારતનું જે છે ને, બધા જે બીજ રોપાયેલા હતા ને ધૃતરાષ્ટ્રના મનમાં, એ એક મોટું વૃક્ષ બનીને ઉભું રહે છે. અને બધા લોકો ત્યારે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર બધા સગા ભાઈઓ અને આ સામસામે આવીને ઉભા રહીએ છે કે ભાઈ શું કામે? તો કે ભાઈ મામકા અને પાંડવ. એટલે કે ધૃતરાષ્ટ્રએ કર્યું શું કામ? પોતાના જ પરિવારમાં 2 ભાગ પાડી દીધા, અલગ અલગ કરી નાખ્યા. હવે આને આપણે એક કમ્પેરિઝન દ્વારા સમજીએ. જેમ કે આપણે માની લ્યો, આપણે ઘરમાં આપણે કોઈ મીઠાઈ બનાવતા હોઈએ, ત્યારે આપણે મીઠાઈ બનાવવા માટે શું દૂધમાં આપણે એનો છનો બનાવીએ, એટલે કે લીંબુ નાખીએ. લીંબુ શું કામે? તો કે એનું ક્રીમી પાર્ટ અલગ કરવા માટે અને પાણીનું પાર્ટ અલગ કરવા માટે, વોટરી પાર્ટ અલગ કરવા માટે. અને શેના માટે? તો કે ભાઈ આપણને રસગુલ્લા બનાવવા હોય એટલા માટે. એવી જ રીતે ધૃતરાષ્ટ્રે કર્યું, પોતાના જ પરિવારમાં 2 ભાગલા કરી દીધા. મામકા એટલે કે મારામાં પાંડવ છે, એટલે કે ધૃતરાષ્ટ્રના પોતાના પુત્ર, એવી રીતે પાંડુ પુત્ર.
એટલે કે ધર્મ ક્ષેત્રને એને પોતાના જ હિસાબે પોતાના પરિવારમાં 2 ભાગલા કરી નાખ્યા. શેના માટે? તો કે ભાઈ રાજ્ય સુખ મેળવવા માટે, હસ્તિનાપુરની ગાદી મેળવવા માટે, આ બધો શોખ મેળવવા માટે જેને પોતાના ઘરમાં ભાગલા કરી નાખ્યા. તો અહીંયાથી જ આપણે છે ને મહાભારતમાંથી જ આપણને લર્નિંગ શરૂ થઈ જાય છે કે જે પરિવારમાં આવી રીતે ભાઈઓના ઝઘડા થાય છે ત્યાં મહાભારત થાય જ છે આપણે. અથવા તો જ્યાં આપણે આવી મહત્વાકાંક્ષા વધારે હોય છે ત્યાં આવું કંઈક ને કંઈક આપણે ખોટું કાર્ય થાય જ છે. રામાયણ અને મહાભારતમાં આપણને આ 2 સૌથી વધારે મહત્વનો ફરક મળે છે. રામાયણમાં શું છે? પ્રેમ છે ભાઈઓ વચ્ચે અને ત્યાગની ભાવના છે. ભરત રાજાએ રાજગાદી નો પોતે લીધી અને એને ત્યાગ ભાવના કરી, પોતાની પાદુકા લાવીને, રામજીની પાદુકા લાવીને રાજ કર્યું. પ્રેમ હતો, ત્યાગ હતો, છોડવાની ભાવના હતી, નથી જોતું મારે રાજ્ય. અને અહીંયા શું હતું? પ્રેમની બદલે ઈર્ષ્યા હતી અને ત્યાગની બદલે મેળવવાની ઈચ્છા હતી. મારે રાજગાદી લેવી છે, મારે હસ્તિનાપુર મેળવવું છે. એટલે કે જ્યાં આવી ઈર્ષ્યા અને પ્રેમનો અભાવ હોય છે અને જ્યાં કંઈક મેળવવાની ઈચ્છા હોય છે અને ત્યાગનો અભાવ હોય છે ત્યાં મહાભારત આજની તારીખમાં સર્જાવાનું જ છે. અને આજના કલયુગમાં આપણે મોટા ભાગમાં આ ચીજ આપણે જોઈએ છે. એટલે તો ક્યાંય શાંતિ નથી આપણને. હવે આપણે જોઈએ દુર્યોધનની પ્રતિક્રિયા. તો દુર્યોધનની પ્રતિક્રિયા શું હતી યુદ્ધભૂમિ ઉપર? તો એ પણ 3જા શ્લોકમાં છે. હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રને બહુ નિપુણતાથી કરી છે. હવે આને સમજવા માટે પણ છે ને આપણે થોડું બેકગ્રાઉન્ડ ઉપર જઈએ. દુર્યોધનના આપણે ગુરુ કે દુર્યોધનના ગુરુ ગુરુ દ્રોણાચાર્ય હતા અને એવી જ રીતે પાંડુ પુત્રોના પણ ગુરુ દ્રોણાચાર્ય હતા. હવે જયારે આ યુદ્ધભૂમિ હતું ત્યારે ગુરુ દ્રોણાચાર્ય કૌરવોના શિબિરમાં હતા. ત્યારે દુર્યોધન આખી જે વ્યૂહ રચના હતી જોઈને એ પણ નિરીક્ષણ કરે છે અને એ નિરીક્ષણ કરીને પોતાના ગુરુ પાસે આવે છે અને એને ગુરુને શું કહે છે કે હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ. બરાબર, પોતાની વિશાળ સેના હતી, એના કરતા વધારે વિશાળ સેના હતી, એના પાસે 11 અક્ષોણી હતી, સામે તો 7 અક્ષોણી હતી, છતાં પણ આમ કહે છે કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્ર. સૌથી પહેલા એ દ્રુપદ પુત્રનું નામ શું કામ લઈએ છીએ? તો શું છે, દ્રુપદ અને ગુરુ દ્રોણાચાર્ય બંને ખાસ મિત્ર હતા, પણ કોઈક એવો સંજોગ વસાત બંને વચ્ચે ગાઢ મિત્રતામાંથી ગહેરી દુશ્મની થઈ ગઈ કે જે આપણે કહીએ ને બાપે માર્યા વેર હોય ને એના જેવું, કે બંને એકબીજાનું મોઢું જોવા બી રેડી નહોતા થતા. એટલી ગાઢ મિત્રતામાંથી ગહેરી દુશ્મની થઈ ગઈ. એટલા માટે એને પેલા દ્રુપદ તરીકેનું કહે છે. હવે એટલે કે પોતાના દુશ્મનને યાદ દેવડાવે છે. કોને યાદ દેવડાવે છે? તો કે પોતાના જ ગુરુને. હવે એનાથી એને શું લાગે વળગે? પણ એના શું કેવા કટાક્ષ ભાવ છે, કેવા વ્યંગ બાણ છે આ બધા, કે ભાઈ એના ગુરુને અત્યારે આવી રીતે આવા વ્યંગ બાણ છોડીને યાદ દેવડાવે છે દ્રુપદની. હજી આગળ શું કહે છે? દ્રુપદ પુત્રે. દ્રુપદનો પુત્ર કોણ? તો કે ધૃષ્ટદ્યુમ્ન. હવે ધૃષ્ટદ્યુમ્ન કોણ હતો? તો કે એ પાંડવ સેનાનો સેનાપતિ હતો. હવે જ્યારે ધૃષ્ટદ્યુમ્ન થયો હતો ત્યારે દ્રુપદે જે યજ્ઞ કર્યો હતો, યજ્ઞ દ્વારા દ્રૌપદી અને ધૃષ્ટદ્યુમ્ન એમને મળ્યા હતા. તો એમાં એક હતું કે ભાઈ આપણે એ યજ્ઞ કરવાનું કારણ શું હતું? તો કે ભાઈ બ્રાહ્મણ, ગુરુ દ્રોણાચાર્ય બ્રાહ્મણ હતા, એ પોતે ક્ષત્રિય તરીકે મારે તો એના ઉપર બ્રાહ્મણ હત્યાનો દોષ લાગે. એટલે દ્રુપદ મહારાજ એવો યજ્ઞ કરીને પુત્ર પ્રાપ્ત કરે છે કે જેના ઉપર બ્રાહ્મણ હત્યાનો દોષ ન લાગે, અને એ પુત્ર હતો ધૃષ્ટદ્યુમ્ન. અને એ ધૃષ્ટદ્યુમ્ન અત્યારે પાંડવ સેનાનો સેનાપતિ હતો. એટલે એવી રીતે એની યાદ દેવડાવે છે. અને હજી ઓર છે કે ભાઈ દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. એટલે કે એના એ શિષ્યને તમારે ધૃષ્ટદ્યુમ્નની બહુ નિપુણતા એટલે કે એક્સપર્ટ કે છે, બુદ્ધિપૂર્વક કે છે, બુદ્ધિમાન શિષ્ય બી પોતે વર્ણવે છે. શું કામે? તો કે ગુરુ દ્રોણાચાર્યએ ધૃષ્ટદ્યુમ્નને પણ શિક્ષા આપેલી હતી. એનો શિષ્ય એ પણ હતા. ગુરુ દ્રોણાચાર્ય ધૃષ્ટદ્યુમ્નના પણ ગુરુ હતા, કારણ કે એમણે કોઈ તફાવત નહોતો રાખ્યો. એ જાણતા હતા કે મારા મૃત્યુનું કારણ બને છે, પણ એને પોતાનું બ્રાહ્મણ જેનો ધર્મ હતો એને પોતાના ધર્મમાંથી ક્યારે પોતે વિચલિત નહોતા થયા. જ્યારે એની પાસે શિક્ષા લેવા આવે છે ત્યારે ગુરુ દ્રોણાચાર્ય એને પણ શિક્ષા આપે છે. એટલે કેવા વ્યંગના બાણ થયા. પહેલા એને પોતાના દ્રુપદ મહારાજની સાથે દુશ્મની યાદ દેવડાવી, પછી એના પુત્રનું વિશ્લેષણ કર્યું. કેવી રીતે કર્યું? તો કે બુદ્ધિમાન શિષ્ય તરીકે. એટલે કે જુઓ, ઇનડાયરેક્ટલી એને શું કીધું ગુરુ દ્રોણાચાર્યને કે તમે મૂર્ખ છો, કે તમે આવા શિષ્યને શિક્ષા આપી કે જે આજની તારીખમાં તમારી સામે ઉભો છે, સામેવાળાની સેનાનો સેનાપતિ બનીને. બોલો કેવા વ્યંગ બાણ કહેવાય બધા. આજની અત્યારે શું એનો ઈ કામ હતું? દુર્યોધનનું મેઇન ડ્યુટી શું હતી ત્યારે? કે ભાઈ ગુરુ તરીકેના પ્રણામ કરવું, એને આશીર્વાદ લેવા અને વિજયશ્રીના આશીર્વાદ મેળવવા.
એની બદલે એના શિબિરમાં આવીને એના આવા ટાઈપના વ્યંગબાણ કરે છે, એવા કટાક્ષવાળા શબ્દો વાપરે છે. એટલે કે એ રીતે આપણે સમજી શકીએ કે અહીંયા દુર્યોધનની પણ પ્રતિક્રિયા કેવી હતી. આપણે હવે આપણે જોશું એના ક્લોઝ વ્યૂ છે, એના બોલવાના લક્ષણ, કેવું મોઢું ફાડીને બોલે છે, એની બોડી લેંગ્વેજ, કેવી ઈશારા કરીને, કેવા આંખના બધા, એકદમ બધું એ રીતે. હવે આપણે જોશું અર્જુનની પ્રતિક્રિયા. એ પ્રતિક્રિયા પહેલા આપણે 19મા શ્લોકમાં અહીંયા જોઈએ. આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિ થતા આ વિભિન્ન ગગનભેદી શંકુના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કર્યા. આ કોણ કે છે? તો કે આ સંજય કે છે ધૃતરાષ્ટ્રને. આ શ્લોક લેવાનો મેઇન મતલબ શું છે કે ભાઈ એ સંજય જે છે ત્યારે જોઈ શકતા હતા, બધું સાંભળી બી શકતા હતા અને એવી રીતે વર્ણન કરતા હતા. કારણ કે અહીંયા શું છે, બધા શંખોના નાદ વિશે ડિસ્ક્રાઇબ કરે છે આપણે સંજય. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પંચજન્ય નામનો શંખ વગાડે છે, અર્જુન દેવદન નામનો, આપણે યુધિષ્ઠિર અનંત વિજય નામનો, ભીમ પૌંડ્ર નામનો, અને નકુલ અને સહદેવ મણિપુષ્પક અને સુઘોષા નામનો શંખ વગાડે છે, અને બધાના નાદ થાય છે. એવી જ રીતે સામેની સેનામાં ભીષ્મદેવ પણ આપણે સિંહની ગર્જના વાળું શંખ વગાડે છે. આ બધું સાંભળે છે સંજય અને પોતાના મહારાજ ધૃતરાષ્ટ્રને વર્ણવે છે. હવે તમે કહેશો કે આ બધા શંખનાદ ને બધું શું કામે? તો કે ત્યારના વખતમાં શું છે, જેમ આપણે આજની તારીખમાં વરઘોડો નીકળે લગ્ન કરવા માટે, તો કેવો બધા બેન્ડ બાજા ને બધા હોય ને, તો ત્યારે પણ જયારે ક્ષત્રિયો માટે હવે યુદ્ધનો જે અવસર આવતો ને, ત્યારે લોકો મોટા મોટા બેન્ડ બાજા, નગારા, શંખનાદ ને બધું થતું. એના બે કારણ હતા. એક તો શું કે ભાઈ એના જે બધા સૈનિકો હોય એ બધાને પણ મોટિવેટ કરવાનો, એ લોકો બધાને પણ પારો ચડાવવાનો, એ લોકોને બધા પણ યુદ્ધ માટે પ્રેરિત કરવાના. અને બીજું એ માટે કે ભાઈ પોતે ક્ષત્રિય છે, પોતાને આવો યુદ્ધ કરવાનો મોકો મળ્યો, પોતે આવી રીતે મહારથી અથવા સેનાપતિ કે કોઈ ઓલાને ટુકડીને પોતે મોરચે લીડ કરે છે, એટલે કે એ આમ ખુશ થાય છે. આજે જેમ કોઈ સારો બેટ્સમેન હોય એને સારી સરસ બેટિંગ કરવાનો અવસર મળે અને સેન્ચુરી મારે તો કેવો ખુશ થાય. એટલે કે આવી રીતે એ લોકો જયારે ક્ષત્રિય લોકો યુદ્ધમાં જતા તો એ લોકો પણ પોતાને એક્સાઇટમેન્ટ અને ખુશીના માહોલમાં એ લોકો બધા શંખનાદ ને બધા બેન્ડ બાજા ને બધું આપણે નગારા ને બધું થાય. હવે આપણે જોશું અર્જુનની પ્રતિક્રિયા, કે જેના ઉપરથી આ પહેલા અધ્યાયનું નામ પણ છે કે ભાઈ અર્જુન વિષાદ્યો. હવે અર્જુનના મનમાં કેવા કેવા પ્રશ્નો થાય છે, કેવી કેવા એના બધા એના ફિલિંગ્સ થાય છે, એક્સપ્રેશન થાય છે, એ આપણે સમજશું. તો 28મા શ્લોકમાં પેલા અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. એટલે કે અર્જુન ત્યારે ધ્રુજવા માંડ્યો. હવે તમે કહેશો ધ્રુજવા માંડ્યો તો એ શું બધા મહારથીને જોઈને ધ્રુજવા માંડ્યો, કે સામે ભીષ્મ પિતામહ છે, ગુરુ દ્રોણ છે, આ બધા લોકોને સામે હું કેવો સામનો કરીશ, એનાથી શું ધ્રુજવા માંડ્યો? તો કે ના, એનાથી જરાય નહોતો ધ્રુજ્યો, જરાય એના ડરથી અથવા ભયથી નહોતો ધ્રુજ્યો, પણ કરુણાથી ધ્રુજ્યો હતો. એના અંદર કરુણા થાય છે. આપણે જેમ આપણે કોઈ માની લો દીકરીને વળાવતા હોઈએ ત્યારે મા બાપના અંદરમાં કેટલું રુદન આવતું હોય, કેટલું એ લોકો આપણે રોતા હોય, તો એ લોકોની કરુણા હોય એના દીકરી પ્રત્યે, કન્યાદાન કરતી વખતે કે વિદાય કરતી વખતે બધા પ્રત્યે. તો એવી જ રીતે અર્જુનના મનમાં કરુણા પ્રગટે છે. મારે આ બધા લોકોની સાથે યુદ્ધ કરવાનું, મારા જ બધા ગુરુજનો, મારા જ પિતાના પિતા જેના ખોળામાં હું રહીમો, આજે એની સામે મારે બાણ ચડાવવાના, એને મારે મારવાના? મારા મિત્રો છે, મારા પુત્રો છે, મારા ભાઈઓ છે, મારા સગાઓ છે, મારા મામાઓ છે, મારા પ્રિયજનો છે, આ બધા લોકોની સામે મારે યુદ્ધ કરવાનું? એટલે આવી એના મનમાં કરુણા થાય છે કે શેના માટે, શું કામે આ બધા લોકોને હું મારું, કે જેના હું ખોળામાં રહીમો છું, જેની પાસેથી મેં ધનુર્વિદ્યા શીખી છે, મને એને પોતે શિક્ષિત કર્યો છે, એને સામે મારે યુદ્ધ કરવાનું, એને મારે મારવાના? આવી કરુણા એના મનમાં ઉદ્ભવે છે. પછી એને બીજું થાય છે, 31મા શ્લોકમાં કહે છે, આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી, મારા જ બધા આપ્તજનો છે, કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. હવે એને લાગે કે ભાઈ આ લોકો બધાને મારીને જો મને હસ્તિનાપુરની ગાદી મળશે ભાઈ, તો એ ગાદી શું ભોગવી શકીશ? એ ગાદી મેળવીને મને આનંદ મળશે શું? એ ગાદી ઉપર હું સરસ રીતે રાજ્ય કરી શકીશ? બધા એ જ કહેશે ને કે ભાઈ એના બાપ દાદા, એના મામા, એના ગુરુજનો બધાને મારીને તો એ ગાદી ઉપર બેઠો છે, તો શું એ આનંદ મને મળશે શું એમાં? આવી રીતે એના મનમાં પ્રશ્ન થાય છે. આજે જેમ આપણા ઘરમાં કોઈ પ્રસંગ હોય, સરસ મજાનો પ્રસંગ હોય, અને એમાં આપણા કોઈ ઓળખીતા પાળખીતા ને આપણે જેને બધાને ઇન્વાઇટ કર્યા હોય, એ લોકો ન આવે તો આપણને ખુશી મળે? આપણે ફંક્શન સેલિબ્રેટ કરી શકીએ શું? શું કહો છો આપ બધા?
જી નહીં. નહીં પ્રભુજી. ઓકે, તો એવી જ રીતે અર્જુનને પણ થાય છે કે આ બધાને મારીને રાજગાદી મળી બી જાય, 3 લોકોનું પણ સુખ મને કે ત્રણ લોકોનું સ્વામી બી બની જાવ તો પણ શું એવું ભોગવી શકીશ? મને આનંદ મળશે શું? આ રીતે એનો બીજો પ્રશ્ન હોય છે અથવા તો બીજી એની દુવિધા હોય છે. પછી ત્રીજું આવે છે એને 36મા શ્લોક પ્રમાણે, જો અમે આવા આત્તાયુન એટલે કે શું? એવા અપરાધો કર્યા હોય કે જેને આપણે માફ ન કરી શકીએ, અથવા તો એ અપરાધોની અગેન્સ્ટમાં ખાલી મૃત્યુદંડ જ છે, જેમ કે ઝેર આપવું, કોઈની મૃત્યુનો હત્યાનો પ્રયાસ કરવો, લાક્ષાગ્રહનો હત્યાનો પ્રયાસ કરવો, એ ટાઈમમાં કોઈ સ્ત્રીઓની આપણે કહીએ ને કે આપણે એ લોકોના સ્ત્રી તત્વો ઉપર આપણે આક્રમણ કરવું, એ બધા આપણે આત્તાયી અપરાધો હતા. એટલા માટે કે છે આવા આત્તાયુઓને જો હણશું આપણે તો પણ અમે પાપમાં જ પડીશું. તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. ભલે એ લોકો આવા ગંભીર કર્યા છે, પણ અમે લોકો કરશું તો અલ્ટિમેટલી અમે બી તો પાપમાં જ પડશું ને, કે અમે જ અમારા ભાઈને માર્યા, અમે જ અમારા ગુરુને માર્યા, અમે બ્રાહ્મણને માર્યા, અમે ભીષ્મ પિતામહને માર્યા. હે લક્ષ્મણપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે? અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકશું? ન સુખ મળશે, ન આનંદ મળશે અમારા કુટુંબીજનો બધાને મળીને. એટલે કે પોતે ગિલ્ટી ફીલ કરે છે, એને લાગે છે કે અમે પાપ ઓલામાં પ્રવૃત્તિમાં આગળ વધી રહ્યા છે. એટલે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે આ પાપ કરવા હું આગળ વધીશ નહીં હવે. પછી આવે છે 42મા શ્લોકમાં કૌટુંબિક પરંપરાઓને, એટલે કે 39 થી લઈને 45મા શ્લોક સુધી અર્જુનના કૌટુંબિક પરંપરાઓ વર્ણવે છે. એ આપણે સંક્ષિપ્તમાં સમજી લેશું. તો 42મા શ્લોકમાં કહે છે, જે લોકો પાપ કરવો વડે કુલ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવંચિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સમુદાય કાર્ય તથા પારિવારિક કલ્યાણ કાર્ય વિનિષ્ટ થઈ જાય છે. તો જે અર્જુન કૌટુંબિક પરંપરાઓને કાલ્પનિક પ્રશ્ન અથવા કાલ્પનિક સમસ્યા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ રજૂ કરે છે, એ શું છે આપણે સમજીએ. તો એ ત્યારે મહાભારતના યુદ્ધ માટે ઘણા બધી મોટી 18 અક્ષોણિની સેના હતી. એક કેલ્ક્યુલેશન પ્રમાણે કહે છે કે 18 અક્ષોણી બરાબર 18 લાખ. તો ત્યારે જે બધા પુરુષો લોકો, જે બધા સૈનિક લોકો ને બધા યોદ્ધાઓ લોકો જે લડવા આવેલા હતા, એ બધાના ઘરમાં પણ એ લોકોની સ્ત્રીઓ હતી, એ લોકોના બુઢા મા બાપ હતા, એ લોકોની પત્નીઓ હતી, એ લોકોના પુત્રો પુત્રીઓ હતા, બાળકો હતા, એ લોકોની બહેનો હતી, એ લોકોના બધા સંબંધિતો બધા હતા, એ લોકો બધી સ્ત્રીઓ બી એના પરિવારમાં હતી. અને આ લોકો બધા એમની આજીવિકા રૂપે આવી રીતે ભરણ પોષણ કરતા હતા પોતાના પરિવારનું. હવે અર્જુનને લાગે છે કે જો અહીંયા યુદ્ધ ભૂમિ ઉપર ઉભેલા બધા યોદ્ધાઓ, જે પુરુષો લોકો છે, એ બધા મરી જશે, એમાં એ લોકો હણાઈ જશે, તો એ લોકોના ઘરમાં જે પરિવાર જે છે, જે સ્ત્રીઓ છે, જે બાળકો છે, જે બુજુર્ગો છે, એ લોકોનું રક્ષણ કોણ કરશે? એ લોકોનું ભરણ પોષણ કોણ કરશે? એ લોકોની આજીવિકા કેવી રીતે ચાલશે? અને એવી રીતે જો એ લોકોની આજીવિકા રડનાર કોઈ નહીં બચે તો હોઈ શકે ઘરની સ્ત્રીઓ દૂષિત થાય. ઘરની સ્ત્રીઓ બે રીતે દૂષિત થાય. એક તો શું, કોઈ લોકો એનો ગેરલાભ લે, અથવા તો સ્ત્રીઓને પોતાના પરિવારના ભરણ પોષણ માટે કંઈક એવા પગલા લેવા પડે જે ઉચિત ન હોય, અને એના માટે પણ દૂષિત થઈ શકે. તો આવી રીતે બે રીતે સ્ત્રીઓ દૂષિત થાય. અને એવી રીતે જો સ્ત્રીઓ દૂષિત થાય તો આગળ જે પ્રજા થાય એ અવાંછિત પ્રજા સંતતિ થાય. એટલે કે શું, અણગમતી પ્રજા, એટલે કે જોઈતું ન હોય એવા બાળકોની પ્રજાની ઉત્પત્તિ વધારે થાય. અને એ રીતે એ પ્રજામાં વૃદ્ધિ બી થાય. એક તો શું, નવા જે સંતતિ થાય આવી અવાંછિત પ્રજા હોય, અને જે પોતાનું જે કુટુંબ છે, જે બાળકો જે છે, એ બાળકોની પણ કોઈ સાર સંભાળ ન લઈ શકે, એના સારા સંસ્કાર એમાં નિરૂપણ ન થાય, તો એ પ્રજા બી અવળે માર્ગે જાય. એટલે કે વૃદ્ધિ પણ થાય અને વિસ્તાર પણ થાય એ પ્રમાણે. અને જો એવી રીતે અવાંછિત પ્રજાનો વિસ્તાર થાય અથવા તો વર્ણશંકર પ્રજાનો વિસ્તાર થાય તો એ લોકોના જે પૂર્વજો હોય એને પિંડદાન કોણ કરશે? એ અર્જુન પૂછે છે. અને જો એ લોકોનું પિંડદાન કોઈ નહીં કરી શકે તો એ લોકોને મુક્તિ કેવી રીતે મળશે? એટલે કે આવી આખી કૌટુંબિક કાલ્પનિક સમસ્યા અને પરંપરાનું અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ વર્ણન કરે છે. તો આ રીતે એના મનમાં 4 પ્રશ્નો હતા, અથવા તો 4 દુવિધા હતી. સૌ પ્રથમ કરુણા, પોતાને પ્રેમ જાગે છે બધાના પોતાના આપતજનો, પ્રિયજનો, વડીલો પ્રત્યે. એને લાગે છે કે આ બધું લોકોને મારીને પણ હું ગાદી મેળવીશ તો હું ગાદી ભોગવી નહીં શકું. અને લાગે છે કે જો મારું અને તો પણ હું પાપ કરીશ, મારા ગુરુજનોને મારીશ, બ્રાહ્મણની હત્યા કરીશ. પછી આવી રીતે બાકી લોકોનું પણ, એટલે કે સોસાયટીનું બી, સમાજનું પણ વિચારે છે કે આખી કૌટુંબિક પરંપરા ધ્વંસ થઈ જશે અને અવાંછિત પ્રજાની ઉત્પત્તિ થશે અને આપણા પૂર્વજનોને પણ મુક્તિ નહીં મળે. આ 4ના કારણે એના મનમાં પછી અનિર્ણય થાય છે. એટલે કે ભાઈ હવે હું નિર્ણય નથી લઈ શકતો કે મારે યુદ્ધ કરવું જ જોઈએ, અને કરવું જોઈએ તો પણ શું કામે કરવું જોઈએ? એટલે કે આ બધાના કારણે એના મનમાં થાય છે. હવે આને આજની તારીખમાં જોઈએ ને આપણે,
તો આપણી લાઈફમાં પણ છે ને જે કાંઈ પણ પ્રોબ્લેમ્સ અથવા વિટંબણાઓ જે છે ને એ આપણે કે ના ચાર દિવાલ છે. ચાર દિવાલની આજુબાજુ જ આપણા બધા પ્રોબ્લેમ આના રિલેટેડ હોય છે. કોઈ વાર હોઈ શકે એકને રિલેટેડ હોય, કોઈ વાર હોઈ શકે બે ત્રણ ચીજને સાંકળી લઈને આપણો પ્રોબ્લેમ અથવા વિટંબણા અથવા દુવિધા હોય. પણ આજની તારીખમાં 5000 વર્ષ પહેલા જે અર્જુનની વિટંબણા હતી, અર્જુનના જે પ્રશ્નો હતા, અર્જુનની જે દુવિધા હતી, આજની તારીખમાં આપણી પણ એ જ વિટંબણાઓ છે, આપણા પણ એ જ પ્રશ્નો છે, આપણી પણ એ જ દુવિધા છે. અને જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ એને સરસ મજાનો ઉપાય બતાવે છે, જ્ઞાન આપે છે, એટલે આપણે પણ આપણી સરસ મજાની જિંદગી જીવવા માટે પણ એ ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવવું જરૂરી છે, સમજવું જરૂરી છે, એનું આચરણ કરવું જરૂરી છે, કે જેથી કરીને અર્જુનની જેમ આપણે પણ એમાંથી બહાર નીકળી શકીએ. તો આ રીતે આપણો અહીંયા પહેલો અધ્યાય પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. હવે આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. સૌ પ્રથમ ફરીથી માફી ચાહું છું, ટેકનિકલ પ્રોબ્લેમના કારણે થોડુંક આપણે વચ્ચે 2-3 વાર ડિસકન્ટિન્યુ થયું. હરે કૃષ્ણ. કોઈનો કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. જી કમલ પ્રભુજી. પ્રભુજી, આ શ્લોકમાં જે બતાવે છે, ધૃતરાષ્ટ્ર કહે છે કે કૌરવો અને પાંડવોના પુત્રો અને મારા પુત્ર, એમાં કૌરવો કેમ કહેવાય અને પાંડવો કેમ કહેવાય? વાસ્તવમાં તો કુરુવંશના જ હતા ને બે. હા, એકદમ બરાબર છે આપની વાત, અને ધન્યવાદ પ્રભુજી આપના પ્રશ્ન બદલ. સારો પ્રશ્ન છે. એક કુરુવંશ જ એક જ છે, પણ એ કુરુવંશના જ ધૃતરાષ્ટ્ર અને પાંડવો બિલોંગ કરતા હતા. પણ એણે જ્યારે પોતાના જ કુટુંબમાં છે ને 2 ભાગલા પાડ્યા અને પોતાની જાતને કુરુવંશ તરીકે વર્ણવે છે, અને પાંડવના પુત્રોને પાંડવશ્ચૈવ તરીકે, એટલે કે અલગ કરી નાખ્યા, તારવી નાખ્યા. આજે જેમ એક માની લો કુટુંબ હોય અને એમાં એક બાપ તરીકે એક દીકરો એને માનીતો હોય અને એક દીકરો એને અણમાનીતો હોય, તો એ માનીતા દીકરાને પોતાની સાથે લઈને ચાલે કે ભાઈ ચાલો આ મારો છે, મારો દીકરો છે. અને માની લો એની કોઈ ટાઇટલ હોય કે માની લો આપણે પારેખ લઈએ કે ભાઈ ચાલો આ મારા પારેખ પરિવારનો કુટુંબ છે, અને જે અણમાનીતો દીકરો હોય એને કે ના તું હવે અલગ વહી જા, તું મારા કુટુંબની તું બહાર નીકળી ગયો. કહેવાય છે એ એક જ કુટુંબનો હોય, માની લો પારેખ ફેમિલીનો જ કહેવાતો હોય, પણ શું એને પોતાના કુટુંબથી અલગ તારવી દીધો. એટલે હવે અલગ તારવી દીધો એટલા માટે એનું કંઈક અલગ આઈડેન્ટિટી તો પાછી થવી જ જોઈએ ને. એટલા માટે એને પાંડવશ્ચૈવ કરીને પાંડુ પુત્ર તરીકે વર્ણવે છે અને પોતાને કૌરવોની સાથે સંબોધિત કરે છે. એટલે કે પોતે જ ભેદભાવ ક્રિએટ કરે છે. ઓકે જી પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. બીજા કોઈનો કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી, આપનો કોઈ પ્રશ્ન? ચિંતન પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રદીપ પ્રભુજી. શંખનાદનો જે એક શ્લોકમાં વર્ણન આવ્યું, તો આ બાજુ કૌરવમાંથી ભીષ્મએ એક શંખનાદ કર્યો અને આ બાજુ 4-5 શંખનાદ થયા. તો એ ખાલી કહેવા માટે કે એક જ શંખનાદ ને આ બાજુ 5 થી 6 શંખનાદ, એવું કેમ? એક જ શંખનાદ નથી. આપણે ત્યાં ઈ બાજુ બી આપણે ભીષ્મ પિતામહ અને અલગ અલગ શંખોના નાદ છે ને એ પણ વર્ણવવામાં આવેલા છે અલગ અલગ શ્લોકમાં. અને અહીંયા પાંડવોના અને ભગવાન શ્રી કૃષ્ણના પણ બધા શંખનાદનું પણ વર્ણન કરવામાં આવેલું છે. ફક્ત એક શંખનાદનું નથી આપણે એમાં. શ્લોકમાં એક આવ્યું ને એટલા માટે. અચ્છા, ઓકે. ના, એમાં તમે જોજો અલગ અલગ આપણે જયારે જેમ કે સવારે શ્લોકા પઠન કર્યું હતું, દીપ્તિ માતાજી રાજેન્દ્ર પ્રભુજી લેતા હતા, તમે જોજો ઘણા કન્ટિન્યુઅસલી 4 શ્લોક છે એમાં એ બધા શંખોના અલગ અલગ નાદ ક્યાં ક્યાં હતા એ બધું વર્ણવે છે. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન કોઈના?